हेलो फ्रेंड्स, वेलकम टू टीचिंग किशन यूट्यूब चैनल। आपने कई रीजनिंग की शुरुआत कर दी थी, जेनी अंदर आपने ऑलरेडी त्रण चेप्टर कम्प्लीट कर दीदा है। ये त्रण चेप्टर की अंदर आपने कैलेंडर, पासो और घड़ियाल भणी गया। तो मोस्ट आईएमपी त्रण चेप्टर था, खास कर आगना बदाज वीडियो तमे जोई लेजो। आज आप एक नव चेप्टर जोईशू, ए छे दिशा अने अंतर। घना एक्जाम की अंदर घना टाइप ने आ दिशा अने अंतर में क्वेश्चन पूछाता हो। तो दिशा अने अंतरना पण आपणे बे भाग लईशुं अने बधा ज टाइपना दिशा अने अंतरना जेटला पण क्वेश्चन बने छे बधा हूँ करावीश। तमारे खाली बे लेक्चर जोई लेशो, एना पछी तमारुं दिशा अने अंतरनुं जे चेप्टर छे ए टोटली कम्प्लीट थई जशे। अहींया हूँ जे रीजनिंग चलावुं छुं ए तमे क्लास वन टू अने क्लास थ्री बधी एक्जामनी अंदर तमने काममां लागशे। तो एवुं नथी के हूँ खाली उपर छल्लुं भणावुं छुं, थोड़ुं तमने डीपमां पण लई जाउं छुं। जो तमे क्लास थ्री लेवल नी तैयारी करता होय तो याद राखजो, हवे तमारू लेवल वध्यू छे तो तमारे आनी प्रेक्टिस करवी पड़शे। बीजी वस्तु, अहींया हूँ जे चलावुं छुं ए टोटली शोर्टकट मेथड थी चलावुं छुं। कोई लॉन्ग आपणे गणतरी करवानी नथी, जेटली मेक्सिमम नानी रीत बने ए रीतना हूँ तमने चलावुं छुं। तो तमारा पासे एक्जाम नी अंदर एटलो कोई टाइम पण नथी होतो के तमे आखी गणतरी करो अने जवाब लावो, तो शोर्टकट मेथड ए तमारा माटे वेरी वेरी उपयोगी बनशे। तो शुरुआत करिए छे नव चेप्टर, चेप्टर नंबर फोर। ओके, चेप्टर नंबर फोर, थ्री नहीं फोर, कारण के आगे घड़ियाल, पासो और कैलेंडर त्रण चेप्टर चलावी दीधा छे। तो चेप्टर नंबर फोर आवशे, चेप्टर नंबर फोर छे दिशा अने अंतर। चलो शुरुआत करिए छे। सौथी पहेला आपणे पायानी समझ मेळवीए। कोई तमने पूछे कि भाई आपणी दिशा केटली, तो तमे नॉर्मली कहता होय छे कि आपणी चार दिशा छे, पूर्व, पश्चिम, उत्तर अने दक्षिण। पण एना ऊपर पण बीजी उपदिशाओ होय छे, जे चार खूणे आवेली होय छे। तो ए चार खूणानी पण तमारे याद राखवानी छे। नॉर्मली आपणो जे भारतनो नक्शो छे, के आपणो गुजरातनुं गणी लो, तो गुजरातनो नक्शो, ओके, आपणे भारतनी कई दिशामां छे, तो पश्चिम दिशामां छे। आपणे भारतनो मेप आ रीतना विचारो, ओके, तो आ आपणो गुजरातनी वात करीए तो आ गुजरात ए पश्चिम दिशा उपर आवेलो छे। आ बाजु कयुं थशे, तो आ बाजु पूर्व थशे, आ बधुं पश्चिम थशे, ऊपरनी दिशा उत्तर थशे अने नीचेनी दिशा कई थशे, दक्षिण दिशा थशे। तो याद राखी लेवानुं, पहेला तो आ मेप तमे माइंडनी अंदर बेसाड़ी दो के हंमेशा ऊपर उत्तर हशे, नीचे दक्षिण हशे, आ बाजु एटले के राइट साइड पूर्व हशे अने लेफ्ट साइड शुं हशे, पश्चिम हशे। तो पहेला उत्तर, दक्षिण, पूर्व अने पश्चिमनुं स्थान तमारे पहेला तो याद राखी लेवानुं छे। हवे आपणे वात करवानी छे खूणो। तो खूणो एटले के पूर्व अने उत्तरनी वच्चे जे खूणो आवेलो छे एने आपणे ईशान कहीए छे, जेने उत्तर पूर्व दिशा पण कही शकाय, का तो तमे ईशान दिशा कहो। अहींया तमने पूर्व अने दक्षिणना वच्चे जे खूणो आवेलो छे एने ए कई दिशा कहेवाय छे, अग्नि दिशा कहेवाय छे, का तो एने दक्षिण पूर्व पण तमे कही शको छो। अहींया जे पश्चिम अने दक्षिणनी वच्चे जे खूणो आवेलो छे त्યાં આવેલી છે નૈઋત્ય દિશા, જેને તમે દક્ષિણ પશ્ચિમ પણ કહી શકો છો। અને અહીંયા ઉત્તર અને પશ્ચિમની વચ્ચે જે દિશા આવેલી છે એનું નામ છે વાયવ્ય, જેને તમે ઉત્તર પશ્ચિમ દિશા પણ કહી શકો છો। હવે સાહેબ, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ તો અમને યાદ રહી ગઈ, પણ આ ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય આ કઈ રીતના યાદ રહેશે? તો તમને ખબર છે, તમને જો તમારી રીતના કોઈ યાદ રાખવાની ટ્રીક હોય તો એ તમે યાદ રાખી શકો છો। બાકી હું તમને એક ટ્રીક આપું છું। તમને ખબર છે ઇનોવા ગાડી આવે છે, ઇનોવા ગાડી આવે છે, તો એને થોડું થોડું લાંબુ કરીને તમે બનાવી દો ઈ અ નોવા। ઓકે, ઈ અ નોવા, ઇનોવા ગાડી આવે છે ને, ઈ અ નોવા બનાવી દો। અને આપણે અહીંયાથી શરૂ કરીશું, તો અહીંયાથી સૌથી પહેલા શું આવશે? ઈશાન, ઈ ફોર થશે ઈશાન, અ ફોર થશે અગ્નિ, ન ફોર થશે નૈઋત્ય અને વ ફોર થશે વાયવ્ય। ઓકે, તો આ રીતના તમે યાદ રાખી શકો છો। આના સિવાય તમારી કોઈ ટ્રીક હોય અને તમને યાદ રહી જતું હોય તો એમાં કોઈ વાંધો નથી, તમને ખાલી યાદ રહેવું જોઈએ કોઈ પણ ટ્રીક આપે। ઓકે, તો ઇનોવા ગાડી આવે છે તો એ ઇનોવા ગાડીને યાદ રાખો, પણ ઈ અ નોવા આપણે બોલવાનું, ઈ અ નોવા, અને અહીંયાથી શરૂ કરીશું ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય। ઓકે, તો આ રીતના તમે યાદ રાખી શકો છો બાકીની ચાર દિશા। તમને એમ પૂછે કે ભાઈ પાકિસ્તાન કઈ દિશામાં આવેલું છે ભારતની, તો કઈ દિશા આવશે? વાયવ્ય। ઓકે, વધારે પડતું વાયડું છે પાકિસ્તાન, તો એ વાયવ્ય દિશામાં છે। ઓકે, એ રીતના પણ યાદ રાખી શકો છો। તો આ બાજુ પાકિસ્તાન તમને જોવા મળશે, ચાઇના કઈ દિશામાં છે ભારતની? ઈશાન દિશામાં છે। ઓકે, તો આ રીતના તમને એક ક્વેશ્ચન લોજિકલી અથવા તો જીકે ના ક્વેશ્ચન પણ આવા બની શકે છે। તો આઈ હોપ સો તમને આ આઠે આઠ દિશા તમને યાદ રહી ગઈ હશે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, બધાનું સ્થાન છે એ પ્રોપરલી તમારે યાદ રાખવાનું છે। તો સૌથી પહેલા ચાર મુખ્ય અને ચાર ઉપદિશાઓ, એમ તમારે આઠ દિશાઓ તમારે યાદ રાખવાની છે। ઓકે, હવે એના પછી આપણે જોઈશું લેફ્ટ અને રાઈટ।
તમને એમ પૂછે કે ભાઈ તમે ઉત્તર દિશામાં જઈ રહ્યા છો અને ત્યાંથી તમારે જમણી બાજુ વળવાનું છે, એટલે કે રાઈટ સાઈડ વળવાનું છે, તો તમે કઈ સાઈડ વળશો? તો કશું નહીં કરવાનું, જે દિશામાં જતા હોય ને એ દિશામાં તમારું મોઢું કરી દેવાનું. એક્ઝામ્પલ તરીકે એમ કે છે કે ભાઈ તમને ઉત્તર દિશામાં જવાનું કે છે, તો તમે ઉત્તર દિશાની અંદર ગયા. ઓકે, ઉત્તર દિશાની અંદર તમે ગયા. પછી તમને રાઈટ સાઈડ વળવાનું કે, તો હું ઉત્તર દિશા સામે શું કરી દઈશ, મોઢું કરી દઈશ. ઓકે, અને પછી રાઈટ સાઈડ કરવાનું કે, તો મારી રાઈટ એ રાઈટ થશે, તો આ બાજુ એ રાઈટ થશે, અને આ બાજુ મારી લેફ્ટ છે તો એ લેફ્ટ થશે. બીજી વસ્તુ સિમ્પલ તમે યાદ રાખી લો, ઘડિયાળની દિશા એટલે રાઈટ દિશા એટલે કે જમણી બાજુ, અને ઘડિયાળની વિરુદ્ધ દિશા એટલે ડાબી બાજુ. સિમ્પલ તમારે શું યાદ રાખવાનું, તમે જે દિશામાં જતા હોય અને ઘડિયાળ કઈ રીતના ફરે, તો ઘડિયાળ આ રીતના ફરે. ઘડિયાળનો કાંટો કઈ દિશામાં ફરે છે, આ દિશામાં ફરે છે. ઓકે, તો આ દિશા કઈ થશે, જમણી બાજુ થશે. ઓકે, અને ઘડિયાળની વિરુદ્ધ દિશા, તો ઘડિયાળની વિરુદ્ધ દિશા એટલે આ દિશા, તો આ દિશા કઈ થશે, ડાબી થશે. ઓકે, એટલે અહીંયા તમે જોઈ જો કે આ ઉત્તર દિશા છે, તો ઉત્તર દિશાની અંદર, ઓકે, જમણી બાજુ આ રીતના ઘડિયાળનો કાંટો ફરે છે, તો આ કઈ દિશા થશે, જમણી એટલે કે રાઈટ થશે. એ જ રીતના તમે પૂર્વ દિશામાં જઈ રહ્યા છો, તો ઘડિયાળના કાંટાની દિશા કઈ રીતના હોય, આ દિશા હોય, તો આ જમણી થશે. એ જ રીતના તમે દક્ષિણ દિશામાં જઈ રહ્યા છો, તો આ કઈ છે, ઘડિયાળના કાંટાની દિશા એટલે કે જમણી થશે. પશ્ચિમ, તો પશ્ચિમમાં પણ આ દિશા કઈ થશે, જમણી દિશા થશે. એટલે કે ઘડિયાળના કાંટાની બાજુ તમે ફરો છો તો એ તમારી જમણી બાજુ થશે, અને ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં તમે ફરો છો તો એ તમારી ડાબી બાજુ થશે. એટલે કે તમે જો ઉત્તર, તો ઉત્તરમાં આ ઘડિયાળની વિરુદ્ધ દિશા છે, તો આ શું થશે, ડાબી બાજુ થશે. એ જ રીતના પશ્ચિમમાં તમે જોઈ જો, ઓકે, લેફ્ટ એટલે કે ડાબી બાજુ. તમારે દક્ષિણમાંથી લેફ્ટ જવું હોય તો કઈ દિશામાં, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. ટૂંકમાં માઇન્ડમાં એટલી વસ્તુ યાદ રાખવાની, તમે જે દિશામાં જઈ રહ્યા છો, ઓકે, એ દિશામાં તમારે ઊભું રહેવાનું અને ઊભા રહીને ચેક કરવાનું તમારું ડાબું અને જે આકૃતિ છે એનું ડાબું. જો અહીંયા તો મારી કોમ્પ્યુટરની સ્ક્રીન છે, તો હું કોમ્પ્યુટરની સ્ક્રીન ફેરવી ના શકું. કઈ ના આવડે તો સિમ્પલ મારા જોડે એક ટ્રીક છે. જો સિમ્પલ એક ટ્રીક છે, એક્ઝામ્પલ તરીકે, ચલો અહીં એક પેપર છે, ઓકે, આ પેપરની અંદર એક્ઝામ્પલ તરીકે, ઓકે, હું જો અહીંયા ધ્યાન આપજો, એક્ઝામ્પલ તરીકે હું જયારે રફ કામ કરતો હોઉં, આ મારું પેપર છે, હું રફ કામ કરું છું. હવે રફ કામની અંદર સમજી લો કે મારે પૂર્વ દિશા, ઓકે, પૂર્વ દિશાની અંદર જવાનું છે, તો હું શું કરીશ, મારી પુરવણી છે એને પૂર્વ દિશામાં ફેરવી નાખીશ. એટલે કે હું જે દિશામાં જોઈ રહ્યો છું ને, એ દિશામાં મારી પુરવણી ફેરવી નાખીશ. હવે જોવાનું કે મારું જમણું એ આનું જમણું થશે, તો પૂર્વ દિશામાં જમણી બાજુ જવાનું છે, તો મારું જમણું એ મારું જમણું થશે. હવે સમજી લો કે પૂર્વ દિશામાં જઈ રહ્યો છું અને મારે જમણી બાજુ વળવાનું છે, તો આ પુરવણી આ રીતના છે. જો આ દિશામાં અહીંયા પૂર્વ છે, હવે પૂર્વ દિશામાં મેં જે રીતના પૂર્વ દિશા છે એ રીતના મારું મોઢું કરી નાખ્યું. ઓકે, પછી મારી જમણી એ જમણી થશે, તો જમણી બાજુ વળી ગયો. હવે જમણી બાજુ વળીને તમને એમ કે ડાબી બાજુ વળવાનું છે, તો જે દિશામાં તમારો એરો આવે ને એ દિશામાં તમારું મોઢું કરી દેવાનું. ઓકે, તો આ રીતના છે, તો પુરવણી અને આમ ફેરવી નાખવાની. પછી એમ કે ડાબી બાજુ વળવાનું છે, તો ડાબો હાથ મારો આ રહ્યો, તો આ બાજુ વળવાનું, તો આ બાજુ વળવાનું. તો આ રીતના તો તમારી ક્યારેય પણ ભૂલ નહીં પડે. અહીંયા કમ્પ્યુટર સ્ક્રીન છે, તો હું કમ્પ્યુટર સ્ક્રીનને ફેરવી ના શકું, પણ જ્યારે તમે રફ કામ કરતા હોય પુરવણીની અંદર કે ગમે તે પેપરની અંદર, તો એની અંદર તો તમે પુરવણીને ફેરવી શકો છો. તો કશું વાંધો નહીં, તમે જે દિશામાં જતા હોય એ દિશામાં પુરવણીને ફેરવી નાખવાનું. તમારી ડાબી એ ડાબી થશે, આની જમણી એ જમણી થશે. સિમ્પલ લોજિક છે. ઓકે, તો ડાબી જમણીમાં તો ક્યારેય પણ તમને ભૂલ નહીં પડે, જો આ ટ્રિક્સનો તમે એપ્લાય કરશો તો. ક્લિયર? ચલો, તો આઈ હોપ સો ડાબી જમણી તમને ખબર પડી ગઈ હશે. હજુ આપણે એક્ઝામ્પલ કરાવીશું, એટલે તમને વધારે થોડો આઈડિયા આવશે. ચલો, તો શરૂઆત કરીએ છીએ આપણે આ ચેપ્ટરની. હજુ આની અંદર ડિગ્રી વાળા પણ દાખલા આવે છે, પણ એની સમજ હું તમને થોડા પાછળથી આપીશ. ચલો, સૌથી પહેલો જ ક્વેશ્ચન થાય કે સાહેબ આ જે ચેપ્ટર છે એની અંદર કેટલા પ્રકારના એક્ઝામ્પલ પૂછાઈ શકે. ઓકે, આ જે ચેપ્ટર છે એમાં કેટલા પ્રકારના એક્ઝામ્પલ પૂછાઈ શકે, તો ચાર ટાઈપના એક્ઝામ્પલ બને છે. સૌથી પહેલો, પ્રસ્થાન બિંદુથી તમે કઈ દિશામાં અને કેટલા અંતરે છો, મતલબ કે તમે જ્યાંથી શરૂ કર્યું છે ત્યાંથી એન્ડિંગ એ તમારી કઈ દિશામાં આવે છે, અથવા તો કેટલા અંતરે છે, એવા દાખલા. પાયથાગોરસના નિયમ આધારિત દાખલા. તમને ખબર છે કે ભાઈ પાયથાગોરસનો નિયમ છે, ઓકે, આ રીતનો જો કાટખૂણો બનતો હોય, કાટખૂણો ત્રિકોણ હોય, ઓકે, કાટકોણીય ત્રિકોણ, તો એની અંદર તમને ખબર હોય કે આ એ બી અને સી છે, તો એસી સ્ક્વેર બરાબર એબી સ્ક્વેર પ્લસ બીસી સ્ક્વેર થાય. આ પાયથાગોરસનો નિયમ છે. તો આ નિયમના આધારે તમને દાખલા હું કહીશ, શીખવાડીશ, મજા આવશે. ઓકે, આ દાખલા પણ ઘણી વખત એક્ઝામની અંદર પૂછાતા હોય છે. એના પછી પડછાયાવાળા દાખલા પૂછાય છે. ઓકે, એ પણ વેરી ઇમ્પોર્ટન્ટ છે. હમણાંથી આ પડછાયાવાળા દાખલા પણ પૂછાય છે, અને ડિગ્રી કે ખૂણાવાળા દાખલા એ પણ પૂછાય છે.
તો અહીંયા જુઓ ચાર પ્રકારના મેં તમને કેટેગરીની અંદર ડિવાઇડ કરીને આપ્યું છે. ઓકે, તો આજના લેક્ચરની અંદર આપણો ટાર્ગેટ રહેશે કે આપણે પહેલું અને બીજો ટોટલી સંપૂર્ણ એના બધા જ એક્ઝામ્પલ આપણે જોઈશું. એના પછી જે પાર્ટ નંબર ટુ આવશે એની અંદર આપણે ત્રણ અને ચાર, ઓકે, એ પ્રકારના દાખલા જોઈશું. તો આજના લેક્ચરમાં આપણે ટાર્ગેટ રાખીએ છીએ કે પ્રકાર નંબર એક અને પ્રકાર નંબર બે એના મેક્સિમમ જેટલા થાય એટલા એક્ઝામ્પલ આપણે કરીશું. ચલો તો શરૂઆત કરીએ છીએ. આપણે પહેલા નંબરનો એક્ઝામ્પલ છે, પ્રસ્થાન બિંદુથી કઈ દિશામાં છે, આ ટાઈપના એક્ઝામ્પલ પૂછાય, અથવા તો કેટલા અંતરે છે એ રીતના એક્ઝામ્પલ પૂછાય. પહેલો છે કે જેઠાલાલ પ્રસ્થાન બિંદુથી પૂર્વ દિશામાં ચાલે છે, પછી તે જમણી બાજુ ફરીને 3 કિલોમીટર ચાલે છે, પછી તે ડાબી બાજુ ફરીને 2 કિલોમીટર ચાલે છે. હવે જેઠાલાલનું મુખ કઈ દિશામાં હશે, આવો સિમ્પલ એક્ઝામ્પલ તમને પૂછ્યો છે. સૌથી પહેલા શું કરવાનું ધ્યાનથી સમજો. અહીંયા હું તમને લો લેવલથી લઈને હાઈ લેવલ સુધીના એક્ઝામ્પલ કરાવીશ. તો ધીમે ધીમે આપણે શરૂઆત કરીશું, થોડું વોર્મઅપ કરીશું, થોડી પ્રેક્ટિસ કરીશું, એના પછી થોડા લેવલમાં હું તમને દાખલા ચલાવીશ. સૌથી પહેલા શું કીધું છે, જેઠાલાલ પ્રસ્થાન બિંદુ. પ્રસ્થાન બિંદુ એટલે આ જે કેન્દ્ર છે એને તમારે પ્રસ્થાન બિંદુ લઈ લેવાનું. જેઠાલાલ પ્રસ્થાન બિંદુથી પૂર્વ દિશામાં ચાલે છે, તો પૂર્વ દિશા કઈ છે, આ છે, તો પૂર્વ દિશામાં ચાલે છે. પછી તે જમણી બાજુ ફરીને 3 કિલોમીટર ચાલે છે, તો ચલો પૂર્વ દિશામાં એને થોડું ચલાવીએ. પૂર્વ દિશામાં ચાલ્યા, હવે પૂર્વ દિશામાં ચાલ્યા પછી કઈ બાજુ, જમણી બાજુ. જમણી બાજુ એટલે શું, ઘડિયાળની દિશા. ઓકે, ઘડિયાળની દિશા તો બધાને ખબર જ હોય, ઘડિયાળનો કાંટો આ રીતના ફરતો હોય, તો આ દિશા કઈ થશે, જમણી. ઓકે, તો તમારે જમણી બાજુ ટર્ન મારવાનો છે, તો જમણી બાજુ ચલો ટર્ન મરાવી દઈએ. જમણી બાજુ ફરીને કેટલા કિલોમીટર ચાલે છે, 3 કિલોમીટર ચાલે છે, અને પછી તે ડાબી બાજુ ફરીને 2 કિલોમીટર ચાલે છે. હવે ડાબી બાજુ કઈ થશે, તો જુઓ હવે મારું મોઢું કઈ દિશામાં છે, તો મારું મોઢું દક્ષિણ દિશામાં છે. ઓકે, હવે દક્ષિણ દિશામાં આ ઘડિયાળની દિશા છે. ઓકે, મોઢું તમારે જોવાનું, તો આ દક્ષિણ દિશા છે, તો આ કઈ દિશા થશે, જમણી થશે, કારણ કે ઘડિયાળની દિશા છે. અને આ દિશા કઈ થશે, તો ડાબી થશે, એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશા છે. તો દક્ષિણ બાજુ મોઢું છે, તો મારી ડાબી બાજુ કઈ થશે, તો આ થશે. તો આ રીતના ડાબી બાજુ જતું રહેવાનું, અને કેટલા કિલોમીટર, 2 કિલોમીટર ચાલે છે. તો હવે જેઠાલાલનું મુખ કઈ બાજુ છે, તો તમને દેખાય છે કે મોઢું જેઠાલાલનું કઈ બાજુ થઈ ગયું, તો પૂર્વ દિશામાં થઈ ગયું. તો આપણો આન્સર આવી જશે પૂર્વ. ઓકે, સિમ્પલ છે, આઈ હોપ સો આવડી જ ગયો હશે. જેઠાલાલ છે એ પૂર્વ દિશામાં ચાલે છે, પૂર્વ દિશા પછી જમણી બાજુ વળે છે. જમણી બાજુ એટલે તમારે જોઈ લેવાનું ઘડિયાળની દિશામાં, તો જમણી બાજુ વળે છે, પછી ડાબી બાજુ વળે છે. તો હવે જેઠાલાલનું મુખ ફરીથી કઈ દિશામાં આવેલું છે, તો પૂર્વ દિશાની અંદર તમે જોઈ શકો છો. ક્લિયર? તો આપણો આન્સર શું આવી જશે, પૂર્વ આવી જશે. ચલો બીજો એક્ઝામ્પલ જોઈએ. ગોલી પ્રસ્થાન બિંદુથી પશ્ચિમ દિશામાં 3 કિલોમીટર ચાલે છે, પછી તે જમણી બાજુ ફરીને 3 કિલોમીટર ચાલે છે, તો હવે ગોલીનું મુખ કઈ દિશામાં હશે. ચલો સૌથી પહેલા આપણે ગોલી પ્રસ્થાન બિંદુ એટલે કે આ લઈ લેવાનું. પ્રસ્થાન બિંદુથી કઈ દિશામાં ચાલે છે, પશ્ચિમ દિશામાં. કેટલું ચાલે છે, 3 કિલોમીટર. ચલો તો આ પશ્ચિમ દિશામાં આપણે ચલાવીએ. કેટલું ચલાવ્યો, 3 કિલોમીટર ચલાવ્યો. એના પછી શું કીધું, એને જમણી બાજુ ફરીને. જમણી બાજુ એટલે કઈ થશે, ઘડિયાળની દિશા. આ દિશા કઈ થાય, જમણી બાજુ થાય. ઓકે, અને પશ્ચિમમાં આ દિશા કઈ થાય, તો ડાબી બાજુ થાય, એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશા. તો કઈ બાજુ વળવાનું છે, જમણી બાજુ ફરવાનું છે. તો જમણી બાજુ ચલો ફેરવી નાખીએ એને. અને કેટલા કિલોમીટર ચાલે છે, 3 કિલોમીટર ચાલે છે. તો 3 કિલોમીટર ચાલે છે. તો હવે ગોલીનું મુખ કઈ દિશામાં છે, તો આ ગોલીનું મુખ કઈ દિશામાં જોઈ રહ્યું છે, તો ઉત્તર દિશામાં જોઈ રહ્યું છે. તો આપણો આન્સર આવી જશે ઉત્તર. ઓકે, તો ગોલીનું મુખ એ ઉત્તર દિશામાં છે, તો ઉત્તર દિશા આપણો રાઈટ આન્સર આવશે. ઓકે, થોડા સિમ્પલ એક્ઝામ્પલ લઉં છું, પછી ધીમે ધીમે હું થોડા હાર્ડ કરતો રહીશ. ચલો ત્રીજો એક્ઝામ્પલ જોઈએ. પોપટલાલ તેના કાર્યાલયથી ચાલીને 5 કિલોમીટર પૂર્વ દિશામાં જાય છે, ત્યાંથી ડાબી બાજુ વળીને 3 કિલોમીટર ચાલીને ફરીથી ડાબી બાજુ વળીને 5 કિલોમીટર ચાલે છે. તો હવે તે કાર્યાલયથી કેટલો દૂર હશે, તો જો આની અંદર અંતર માગ્યું છે, તમને દિશા નથી પૂછી પણ અંતર માગ્યું છે. ચલો શું છે પહેલા સમજીએ. સૌથી પહેલા પોપટલાલ તેના કાર્યાલય, જો આવું કંઈ આપેલું હોય, એ બિંદુ અથવા તો કાર્યાલય અથવા તો ઘર અથવા તો સ્કૂલ, આવો શબ્દ યુઝ કર્યો હોય, તો તમારે આ બિંદુ જ લઈ લેવાનું. આને તમારે ઘર, કાર્યાલય કે એ બિંદુ, ઓકે, તો આ બધાને સેન્ટર છે ત્યાંથી જ આપણે સ્ટાર્ટ કરવાનું. તો પોપટલાલ તેના કાર્યાલયથી ચાલીને 5 કિલોમીટર દૂર જાય છે. કેટલો દૂર જાય છે, 5 કિલોમીટર દૂર જાય છે. ચલો તો આપણે એને 5 કિલોમીટર દૂર લઈ જઈએ. ચલો તો આ થઈ ગયા 5 કિલોમીટર, એ દૂર થઈ ગયો. ત્યાંથી ડાબી બાજુ વળીને, તો જુઓ
પૂર્વ દિશા આ કઈ દિશા થશે? ઘડિયાળની દિશા એટલે કે જમણી બાજુ, અને આ વિરુદ્ધ દિશા થશે એટલે કે ડાબી બાજુ. ક્લિયર? તો એ કઈ બાજુ વળે છે? ડાબી બાજુ વળે છે. કેટલું? તો 3 કિલોમીટર ચાલે છે. ઓકે, તો એ ડાબી બાજુ વળીને કેટલું ચાલે છે ભાઈ? 3 કિલોમીટર ચાલે છે. ચલો, પછી ફરીથી ડાબી બાજુ વળીને, હવે જો એનું મુખ કઈ દિશામાં છે? તો એનું મુખ ઉત્તર દિશામાં છે. તો ઉત્તર દિશામાં આ એની કઈ થશે? જમણી બાજુ થશે. ઓકે, અને આ કઈ થશે? ડાબી બાજુ થશે. ઘડિયાળની દિશા એટલે જમણી, ઘડિયાળની વિરુદ્ધ દિશા એટલે કે ડાબી. તો કઈ દિશામાં જાય છે? જો ત્યાંથી ચાલીને ડાબી બાજુ, ઓકે, કેટલા? 5 કિલોમીટર. તો એ ડાબી બાજુ જો 5 કિલોમીટર ચાલે છે. કેટલું? 5 કિલોમીટર. તો હવે તે પોતાના કાર્યાલયથી કેટલો દૂર હશે? તો જો 5 કિલોમીટર, નીચે પણ 5 કિલોમીટર હતું અને ઉપર પણ 5 કિલોમીટર હતું, એટલે કે અહીંયા ક્યાંક પહોંચી જશે પોપટલાલ. તો એના કાર્યાલયથી કેટલું દૂર છે? તો એનું કાર્યાલય કયું છે? આર્યું છે. આ એનું છે કાર્યાલય, કારણ કે આપણે અહીંયાથી કાર્યાલયથી જ શરૂઆત કરી હતી. તો એ કાર્યાલયથી હવે પોપટલાલ આ જગ્યાએ ઉભો છે. તો એ પોપટલાલ કેટલો દૂર હશે કાર્યાલયથી? તો આ અંતર કેટલું થશે? તો 3 થશે. કેમ 3? કારણ કે તમે જોઈ શકો છો સામે પણ કેટલું છે? 3 કિલોમીટર. તો આ પણ અંતર તમારું થશે 3 કિલોમીટર. તો 3 કિલોમીટર તમારો રાઈટ આન્સર આવશે. ઓકે, તો 3 કિલોમીટર ઇઝ ધ રાઈટ આન્સર. ઓકે, સિમ્પલ છે. આઈ હોપ સો તમને ખબર પડી હશે. વધીએ છે ચોથા નંબરનું એક્ઝામ્પલ. તારક ઉત્તર પૂર્વ દિશામાં 10 કિલોમીટર ચાલે છે, ત્યાંથી દક્ષિણ પૂર્વ દિશામાં 10 કિલોમીટર ચાલે છે, ત્યાંથી દક્ષિણ પશ્ચિમ દિશામાં 10 કિલોમીટર ચાલે છે, અને અંતે ઉત્તર પશ્ચિમ દિશામાં 10 કિલોમીટર ચાલે છે. તો તેના પ્રારંભ બિંદુથી કેટલો દૂર હશે? સૌથી પહેલા પ્રારંભ બિંદુ આપણે આને ધારી લઈશું. હવે જો સૌથી પહેલા ઉત્તર પૂર્વ, તો આ રહ્યું ઉત્તર અને આ રહ્યો પૂર્વ. તો ઉત્તર પૂર્વ એટલે દિશા કઈ થશે? આ દિશા થશે. ઓકે, તો આ દિશા થશે. તો આ દિશામાં કેટલું ચાલે છે? 10 કિલોમીટર ચાલે છે. તો 10 કિલોમીટર ચાલે છે. એના પછી શું કીધું છે? દક્ષિણ પૂર્વ. તો આ રહ્યો પૂર્વ અને આ રહ્યો દક્ષિણ. તો દિશા કઈ થાય? આ દિશા થાય કે નહીં? તો આપણે અહીંયાથી કેટલું ચલાવવાનું છે? 10 કિલોમીટર બીજું ચલાવવાનું છે. આ દિશા કઈ થશે? યસ કે નો? અહીંયાથી તમને એમ પૂછ્યું છે દક્ષિણ પૂર્વ. તો દક્ષિણ પૂર્વ એટલે આ દિશા થાય. આ પૂર્વ છે અને આ દક્ષિણ છે. તો આપણે ચાલવાનું અહીંયાથી જ, કારણ કે અહીંયા પહોંચ્યા છે. તો અહીંયાથી દક્ષિણ પૂર્વ દિશામાં કેટલું ચાલે છે? 10 કિલોમીટર ચાલે છે. ત્યાંથી દક્ષિણ પશ્ચિમ. તો આ રહ્યું દક્ષિણ અને આ રહ્યું પશ્ચિમ. તો દક્ષિણ પશ્ચિમ એટલે આ દિશા થશે તમારી. ઓકે, તો આ દિશામાં કેટલું ચાલે છે? તો 10 કિલોમીટર ચાલે છે. ચલો, તો 10 કિલોમીટર આપણે આ દિશામાં ચલાવી દઈએ. ઓકે, અને પછી શું કીધું છે? અંતે ઉત્તર પશ્ચિમ દિશામાં 10 કિલોમીટર ચાલે છે. તો આ રહ્યું ઉત્તર અને આ રહ્યું પશ્ચિમ, એટલે આ દિશા કઈ થશે? આ દિશા થશે. ઓકે, તો એ દિશામાં કેટલું ચલાવવાનું છે અહીંયાથી? તો 10 કિલોમીટર ચલાવવાનું છે. હવે જો અંતર બધાનું સરખું છે એટલે ચોરસ બનશે. ઓકે, ભલે મારો આકાર ચોરસ જેવો નથી આવ્યો, પણ જો તમે 10 10 કિલોમીટર છે, તો તમે જ્યાંથી શરૂ કર્યું હતું એ જ જગ્યાએ તમે પાછા આવી જશો. કેમ? કારણ કે બધાનું અંતર સેમ ટુ સેમ છે, 10 10 કિલોમીટર છે. તો એક ચોરસ બનશે. ભલે મારો આકાર થોડો ચોરસ જેવો નથી લાગતો, પણ આ રીતની કઈક આકૃતિ બનશે ચોરસ, કારણ કે બધાનું માપ છે ચારે ચાર બાજુનું સરખું છે. ક્લિયર? તો એ પ્રારંભ બિંદુથી કેટલો દૂર હશે? તો 0 કિલોમીટર. કેમ? કારણ કે જ્યાંથી તમે શરૂઆત કરી હતી એ જ જગ્યાએ તમે અહીંયા પાછા આવી ગયા. ક્લિયર? તો તમારો આન્સર આવી જશે 0 કિલોમીટર. ક્લિયર? ચલો, વધીએ છે પાંચમા નંબરનો એક્ઝામ્પલ. મિહિર 20 મીટર ઉત્તર દિશામાં જાય છે, પછી તે 30 મીટર પૂર્વ દિશામાં, અને પછી 10 મીટર દક્ષિણ દિશામાં, અને અંતે 40 મીટર પશ્ચિમ દિશામાં ચાલીને ઉભો રહે છે. તો તે પોતાના ઉદ્ગમ બિંદુથી કઈ દિશામાં હશે? હવે જુઓ, ધ્યાનથી સમજો. સૌથી પહેલા શું કીધું છે? મિહિર. મિહિર કઈ દિશામાં જાય છે? તો ઉત્તર દિશામાં જાય છે. તો મિહિરને આપણે અહીંયાથી ચલાવવાનું શરૂઆત કરીએ. કેટલું જાય છે? 20 મીટર જાય છે. ચલો, તો આપણે એને 20 મીટર દોડાવી દઈએ. તો આ રહ્યું 20 મીટર. ઓકે, તો આ 20 મીટર છે. તો 20 મીટર એ ઉત્તર દિશામાં ગયો. પછી તે 30 મીટર પૂર્વ દિશામાં ગયો. ઓકે, તો પૂર્વ દિશા કઈ થશે? આ બાજુ. આ રહ્યો પૂર્વ. તો એ કઈ દિશામાં જાય છે? 30 મીટર પૂર્વ દિશામાં જાય છે. તો આ 30 મીટર આપણે એને પૂર્વ દિશામાં દોડાવી દઈએ. ચલો, પછી 10 મીટર દક્ષિણ દિશામાં જાય છે. કેટલો? 10 મીટર. તો 10 મીટર જ આપણે કરીશું. ઓકે, તો આ 10 મીટર અડધું. તો 10 મીટર કઈ દિશામાં જાય છે? દક્ષિણ દિશામાં જાય છે. ઓકે, અને અંતે
40 મીટર પશ્ચિમ દિશામાં જાય છે. 40 મીટર, તો જુઓ અહીંયા આ કેટલું છે, 20 મીટર છે. ઓકે, આ કેટલું છે, 20 મીટર છે. ઓકે, હવે જુઓ શું કીધું છે, અંતે કઈ દિશામાં, પશ્ચિમ દિશામાં. તો પશ્ચિમ દિશા કઈ થશે, આ દિશા થશે. તો પશ્ચિમ દિશામાં કેટલું ચાલે છે, 40 મીટર. તો આ કેટલું થયું, તો આ 30 થયું, કારણ કે ઉપર 30 છે. તો આ પણ કેટલું થશે, 30 થશે. અને બીજું ઉપર બીજું 10 કિલોમીટર વધારે ચાલવાનું છે. ઓકે, 10 કિલોમીટર વધારે, તો જ આ 40 થશે ને. આ ઉપરનું 30 છે પ્લસ બીજું ઉપર 10, એટલે આ રીતના તમારું થશે. તો આ ટોટલ કેટલું થયું, 40 મીટર થયું. હવે તમને શું કીધું છે, હવે તે પોતાના ઉદ્ગમ બિંદુથી કઈ દિશામાં હશે. તો આ પોતાનું ઉદ્ગમ બિંદુ આ રહ્યું છે, ઉદ્ગમ બિંદુ આ છે. તો ઉદ્ગમ બિંદુથી એ કઈ દિશામાં તમને દેખાય છે, તો ઉદ્ગમ બિંદુથી આ દિશા છે વાયવ્ય. કઈ દિશા છે, વાયવ્ય. જો તમને અહીંયાથી બે રીતના ક્વેશ્ચન પૂછાય, જો તમને ક્વેશ્ચન એવું પૂછ્યું હોત કે મિહિરનું મુખ, મિહિરનું મુખ કઈ દિશામાં હશે, કઈ દિશામાં હશે, તો તમારો આન્સર શું આવશે, તો તમારો આન્સર આવશે પશ્ચિમ. એનું મોઢું કઈ દિશામાં છે, પશ્ચિમ દિશામાં છે. જો આ રીતના છે, પણ તમને શું પૂછ્યું છે, તમને પૂછ્યો છે ક્વેશ્ચન આવો કે એ ઉદ્ગમ બિંદુથી કઈ દિશામાં છે. તો આપણે ઉદ્ગમ બિંદુએ ઉભા રહીને એ વ્યક્તિને જોવાનો, તો એ વ્યક્તિ અત્યારે અહીંયા પહોંચ્યો છે. ઓકે, એ વ્યક્તિ અહીંયા પહોંચ્યો છે, તો એના ઉદ્ગમ બિંદુથી આ દિશા કઈ કહેવાય, તો ઉત્તર પશ્ચિમ કહેવાય, એટલે કે વાયવ્ય દિશા કહેવાય. મેં તમને શીખવાડ્યું ઈ નોવા, તો ઈ એટલે ઈશાન, અ એટલે અગ્નિ, ન એટલે નૈઋત્ય, અને વ એટલે વાયવ્ય. કઈ ના ખબર પડે, તો વાયડુ. વાયડુ કોણ છે, પાકિસ્તાન. તો પાકિસ્તાન આપણા વાયવ્ય દિશામાં છે, અહીંયા ક્યાંક આપણું પાકિસ્તાન આવેલું છે. ક્લિયર? તો આઈ હોપ સો તમને ખબર પડી જાય. ઓકે, તો આ દિશા કઈ થશે, વાયવ્ય. તો આપણો આન્સર આવી જશે વાયવ્ય. તો તમને શું પૂછ્યું છે એના ઉપર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમને જો એમ પૂછે કે મિહિરનું મુખ કઈ દિશામાં છે, તો પશ્ચિમ દિશામાં છે, પરંતુ ઉદ્ગમ બિંદુથી એ કઈ દિશામાં છે, તો વાયવ્ય દિશામાં છે. ક્લિયર? ચલો આગળ વાત કરીએ છઠ્ઠા નંબરનો એક્ઝામ્પલ. છઠ્ઠા નંબરના એક્ઝામ્પલમાં શું કીધું છે, મહેશ ઉત્તર દિશામાં 8 કિલોમીટર ચાલે છે, ત્યારબાદ ડાબી બાજુ વળીને 3 કિલોમીટર ચાલે છે, અને ત્યારબાદ જમણી બાજુ વળીને 4 કિલોમીટર ચાલે છે, ત્યારબાદ તે ફરીથી જમણી બાજુ વળીને 3 કિલોમીટર ચાલે છે. તો હવે તે પોતાના ઉદ્ગમ સ્થાનથી કેટલો દૂર હશે. સૌથી પહેલા આ પોતાનું ઉદ્ગમ સ્થાન લઈ લીધું. કઈ દિશામાં, ઉત્તર દિશામાં 8 કિલોમીટર ચાલે છે. તો ચલો ઉત્તર દિશામાં હું એને 8 કિલોમીટર ચલાવી દઉં. ઓકે, તો 8 કિલોમીટર મેં એને ચલાવી દીધું. કઈ દિશામાં, ઉત્તર દિશામાં. પછી ડાબી બાજુ વળીને 3 કિલોમીટર ચાલે છે. તો જો ઉત્તર દિશામાં મોઢું છે, તો ડાબું જમણું ત્યાંથી જ નક્કી કરી દેવાનું. ઉત્તરની આ જમણી બાજુ થશે, કેમ, કારણ કે ઘડિયાળની દિશા, આમ ઘડિયાળ આમ ફરે, અને ડાબી બાજુ આ રહી થશે, એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશા થશે. ક્લિયર? તો જો કઈ દિશામાં વળવાનું છે ભાઈ, એને ડાબી બાજુ વળવાનું છે. તો ડાબી બાજુ વળાઈ દઈએ, ચલો કેટલું, 3 કિલોમીટર. તો 3 કિલોમીટર એને આપણે ડાબી બાજુ વળાઈ દઈએ. ચલો, એના પછી શું કીધું છે, ત્યારબાદ જમણી બાજુ વળીને 4 કિલોમીટર ચાલે છે. હવે એનું મોઢું કઈ દિશામાં છે, પશ્ચિમ દિશામાં છે. તો આ પશ્ચિમ લખેલું છે ને, ત્યાં જ આપણે જોઈ લેવાનું ભાઈ, આ ઘડિયાળની દિશા એટલે કે આ જમણી થશે, અને આ ઘડિયાળની વિરુદ્ધ દિશા એટલે કે આ ડાબી થશે. ક્લિયર? ચલો, તો જમણી બાજુ એનું, સોરી, પશ્ચિમ બાજુ મોઢું છે. હવે ત્યાંથી ક્યાં બાજુ વળવાનું છે, જમણી બાજુ વળવાનું છે. તો જમણી બાજુ એટલે કે ઘડિયાળની દિશા. તો આ રીતના થશે. તો ઉપર એ કેટલું ચાલે છે, તો 4 કિલોમીટર, જમણી બાજુ વળીને 4 કિલોમીટર ચાલે છે. અને ત્યારબાદ ફરીથી જમણી બાજુ વળીને, તો જમણી બાજુ કઈ થશે, ઉત્તર દિશામાં મોઢું છે, જમણી બાજુ આ જ થશે. ઓકે, ઘડિયાળની દિશા. તો ફરીથી એ કેટલું ચાલે છે, તો 3 કિલોમીટર. 3 કિલોમીટર ચાલે એટલે આ બિંદુએ પહોંચી જાય. ઓકે, જમણી બાજુ વળીને અહીંયા પહોંચી જાય. તો હવે તે પોતાના ઉદ્ગમ સ્થાનથી કેટલો દૂર હશે. તો આ કેટલું થયું, તો આ થયું 4. કઈ રીતના, કારણ કે સામે પણ 4 છે, તો આ પણ 4 થયું, અને ઉપર બીજું 8. તો અહીંયાથી આપણે જોવાનું છે. ઓકે, ઉદ્ગમ સ્થાન આ રહ્યું છે. તો અહીંયાથી અહીંયાનું અંતર કેટલું થશે, તો 8 + 4, તો 9, 10, 11, 12, એટલે કે 12 કિલોમીટર આપણો આન્સર આવશે. કેટલો આવશે, 12 કિલોમીટર. આર્યું 8 + આર્યું 4, તો 8 અને 4 = 12 કિલોમીટર આનો ફાઇનલ આન્સર આવશે. વધીએ છીએ આપણે 7મા નંબરનું એક્ઝામ્પલ. બાબુભાઈ દક્ષિણ દિશામાં 25 મીટર ચાલીને જમણી બાજુ વળીને 15 મીટર ચાલે છે, ત્યારબાદ તે ડાબી બાજુ વળીને 25 મીટર ચાલે છે, તો તે પોતાના ઉદ્ગમ સ્થાનથી કઈ દિશામાં હશે. તો જો સૌથી પહેલા બાબુભાઈ ક્યાં છે, ઉદ્ગમ સ્થાને છે.
ત્યાંથી કઈ દિશામાં ચાલે છે? દક્ષિણ દિશામાં 25 મીટર ચાલે છે. ચલો તો એમને દક્ષિણ દિશાની અંદર 25 મીટર ચલાવી દઈએ. ઓકે, તો આ દક્ષિણ દિશામાં એમને 25 મીટર ચલાવી દીધું. હવે તેમને શું કીધું છે? જમણી બાજુ વળીને 15 મીટર ચાલે છે. દક્ષિણ દિશામાં છે તો જમણી બાજુ કઈ થશે? ઘડિયાળની દિશા. તો ઘડિયાળની દિશા અહીંયા છે તો આ જમણી બાજુ થશે. ઓકે, અને આ થશે ઘડિયાળની વિરુદ્ધ દિશા, એટલે કે ડાબી બાજુ. તો એ જુઓ કઈ બાજુ વળવાનું છે? એને જમણી બાજુ વળવાનું છે. જમણી બાજુ વળીને કેટલું ચાલે છે? તો 15. ઓકે, તો જમણી બાજુ વળીને એ ચાલે છે 15 ચાલે છે. ઓકે, ચલો તો 25 આ સાઈડ લખી દઉં છું એટલે તમને થોડો આઈડિયા આવે. તો આ 25 મીટર ચાલે છે, પછી જમણી બાજુ વળીને એ 15 મીટર ચાલે છે, ત્યારબાદ તે ડાબી બાજુ વળીને 25 મીટર ચાલે છે. હવે ડાબી બાજુ એટલે કઈ થશે? જો એમનું મોક કઈ દિશામાં છે? તો એમનું મુખ પશ્ચિમ દિશામાં છે. તો આ દિશા કઈ થશે? જમણી થશે. અને આ કઈ દિશા થશે? તો ડાબી દિશા થશે. ક્લિયર? તો હવે કઈ બાજુ વળવાનું છે? ડાબી બાજુ. તો ડાબી બાજુ વળીને ફરીથી કેટલું કિલોમીટર ચાલે છે? 25. તો આ ડાબી બાજુ વળીને ફરીથી અને આપણે ચલાવી દઈએ 25. ઓકે, તો પોતાના ઉદગમ સ્થાનથી કઈ દિશામાં હશે? તો એ વ્યક્તિ અહીંયા ક્યાંક છે. ઓકે, એ વ્યક્તિ અહીંયા ક્યાંક છે અને પોતાનું ઉદગમ સ્થાન કઈક અહીંયા છે. તો આનું આ દિશા કઈ કહેવાય? ઓકે, આ દિશા કઈ કહેવાય? તો આ દિશા કઈ થશે? તો મેં તમને શીખવાડ્યું ઈ અ નો વા. તો આ દિશા કઈ થશે? નૈઋત્ય થશે. તો નૈઋત્ય તમારો ફાઇનલ આન્સર આવશે. જો આને દક્ષિણ દિશા તમે ના કહી શકો, કારણ કે ઉદગમ સ્થાનથી થોડી વળેલી છે, એક્ઝેક્ટ સીધી નથી. ઓકે, એ ઉદગમ સ્થાનથી આ રીતના વળેલી છે. તો અહીંયાથી તમારું સમજી લો કે એક્ઝેક્ટ લાઈન ઉપર ના આવે અને કોઈ પણ જગ્યાએ તમારો જવાબ આવતો હોય, કોઈ પણ જગ્યાએ હોય એ વ્યક્તિ. ઓકે, તો આ દિશાને આપણે કઈ લખી દઈશું? એ નૈઋત્ય દિશા લખી દઈશું. ઓકે, એક્ઝેક્ટ જો એ લીટી ઉપર જ આવતો હોય, જેમ કે ઉત્તર દિશામાં અહીંયા વ્યક્તિ હોય, તો જ એને આપણે દક્ષિણ દિશા કહીશું, ભાઈ દક્ષિણ દિશામાં છે. ઓકે, એક્ઝેક્ટ આ લાઈન ઉપર હોય તો એને કહીશું ભાઈ પૂર્વ દિશામાં છે. પરંતુ સમજી લો અહીંયા ક્યાંક હોય એ વ્યક્તિનું સ્થાન, અહીંયા ગમે ત્યાં હોય, તો એને અગ્નિ દિશા જ કહેવાય, કે ઉદગમ સ્થાનથી એ અગ્નિ દિશામાં છે. ઓકે, તો 7મા નંબરનો આન્સર શું આવશે? નૈઋત્ય આવશે. ખ્યાલ આવે છે? તો અહીંયા તમને ખાલી શું પૂછ્યું છે? પોતાના ઉદગમ સ્થાનથી કઈ દિશામાં હશે? તો નૈઋત્ય દિશાની અંદર હશે. ઓકે, ચલો 8મા નંબરનો એક્ઝામ્પલ. રવિ ગઢથી દક્ષિણ દિશામાં સાયકલ વડે 20 કિલોમીટર અંતર કાપે છે, ત્યારબાદ ક્રમિક જમણી બાજુ વળાંક લઈને અનુક્રમે 10 કિલોમીટર તથા 20 કિલોમીટર અંતર કાપે છે, અને ડાબી બાજુ વળાંક લઈને 20 કિલોમીટરનું અંતર કાપે છે. તો હવે ઘર પહોંચવા માટે એને કેટલું અંતર કાપવું પડશે? મતલબ કે જ્યાંથી એને શરૂ કર્યું છે, ઘર એનું ક્યાં છે? જે ઉદ્ગમ બિંદુ છે એ જ એનું ઘર છે, કે રવિ ઘરથી ચાલે છે. તો હવે એ જગ્યાએ પહોંચ્યો છે, ત્યાંથી ઘરનું અંતર એમને શોધવાનું છે. ચલો સૌથી પહેલા તો આ એનું ઘર છે, આ એનું શું છે? ઘર છે. તો એ ઘરથી ચાલવાનું શરૂ કરે છે. કઈ દિશામાં? દક્ષિણ દિશામાં. કેટલું? 20 કિલોમીટર. ચલો તો દક્ષિણ દિશામાં સૌથી પહેલા એને 20 કિલોમીટર દોડાવી દઈએ. ઓકે, ચલો તો આ એનું 20 કિલોમીટર થઈ ગયું. ઓકે, 20 કિલોમીટર એનું દોડાવી દીધું. પછી ત્યારબાદ ક્રમિક જમણી બાજુ વળાંક લે છે. બે વખત લેવાના. કેમ? કારણ કે જો ત્યારબાદ ક્રમિક જમણી બાજુ વળાંક લઈને 10 કિલોમીટર અને 20 કિલોમીટરનું અંતર કાપે છે. હવે જમણી બાજુ કઈ થશે? તો જો આ દિશા કઈ છે? ઘડિયાળની વિરુદ્ધ દિશા છે. ઓકે, અને આ દિશા ઘડિયાળની દિશા છે. તો ઘડિયાળની દિશા એટલે કે જમણી થશે, અને ઘડિયાળની વિરુદ્ધ દિશા એટલે કે ડાબી થશે. ઓકે, કારણ કે મોઢું એનું દક્ષિણ દિશામાં છે, તો આપણે દક્ષિણે જ ચેક કરીશું. ઓકે, આ યાદ રાખજો, હું જે ટ્રીક ચલાવું છું, જે સમજાવું છું, એ યાદ રાખવાનું. તમારે સિમ્પલ મોઢું જોઈ લેવાનું કે મોઢું દક્ષિણ દિશામાં છે, તો આપણે દક્ષિણને જ પકડવાનું અને દક્ષિણથી જ ચેક કરવાનું કે ભાઈ આ બાજુ છે ઘડિયાળની વિરુદ્ધ દિશા થાય છે, આ બાજુ ઘડિયાળની દિશા થાય છે. ક્લિયર? તો જ તમારી ભૂલ નહીં પડે. ચલો તો ત્યારબાદ જમણી બાજુ. તો જમણી બાજુ કઈ થશે? આ દિશા થશે. કેટલું? સૌથી પહેલા 10 કિલોમીટર. તો જમણી બાજુ વળીને એ 10 કિલોમીટરનું અંતર કાપે છે. ફરીથી 20 કિલોમીટર કઈ દિશામાં? જમણી બાજુ. તો મોઢું કઈ દિશામાં છે? પશ્ચિમ દિશામાં છે, તો આપણે પશ્ચિમે ચેક કરીશું. આ ઘડિયાળની દિશા એટલે જમણી, અને આ ઘડિયાળની વિરુદ્ધ દિશા એટલે કે ડાબી. તો ઉપરની દિશા થશે, તો ઉપરની દિશા એટલે કે 20 કિલોમીટર ઉપર કાપવાનું છે. તો અહીંયાથી 20 કિલોમીટર એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા હું પહોંચીશ. કેમ? કારણ કે 20 કિલોમીટર, ઓકે, આ પણ 20 છે અને આ પણ 20 છે, તો હું અહીંયા ક્યાંક પહોંચી જઈશ. પછી શું કહે છે? જો પછી અહીંયા પહોંચી ગયા પછી ડાબી બાજુ વળાંક લઈને 20 કિલોમીટરનું અંતર કાપે છે. હવે મારું મોઢું કઈ દિશામાં છે? ઉત્તર દિશામાં છે.
તો ઉત્તર દિશામાંથી ડાબી અને જમણી ચેક કરો તો ઉત્તર દિશામાં આ ઘડિયાળની દિશા એટલે કે જમણી થશે, આ ઘડિયાળની વિરુદ્ધ દિશા એટલે કે ડાબી થશે. તો મારે જવાનું છે ડાબી બાજુ. ડાબી બાજુ કેટલું જવાનું છે? 20 કિલોમીટર. તો અહીંયાથી હું ડાબી બાજુ વળીશ એટલે કે આ દિશામાં વળીશ અને કેટલું જઈશ? 20 કિલોમીટર જઈશ. ઓકે, તો હું અહીંયા પહોંચી જઈશ. હવે અહીંયા હું પહોંચી ગયો. હવે શું કીધું છે કે હવે ઘર પહોંચવા માટે મારે કેટલું અંતર કાપવું પડશે? તો મારું ઘર અહીંયા છે અને હું છું અહીંયા, તો આ ટોટલ લેન્થ કેટલી થઈ? તો આ 20 થઈ પ્લસ આ 10, આ કેટલી હશે? 10 હશે. કેમ 10? કારણ કે નીચે તમે જોઈ લો આ 10 છે તો આ પણ 10 હશે. તો ટોટલ 20 પ્લસ 10 એટલે કે 30 કિલોમીટર મારે અંતર કાપવું પડશે. તો મારો રાઈટ આન્સર શું આવશે? 30 કિલોમીટર આવશે. બોલો, ખ્યાલ આવે? સિમ્પલ છે, થોડું લોજિકનો યુઝ કરવાનો છે. ઓકે, ચલ વધે છે આગળ. 9મા નંબરનો એક્ઝામ્પલ. 9મા નંબરે શું કીધું છે? મિહિર સવારે ઘરથી નીકળી સૂર્યની દિશામાં 8 કિલોમીટરનું અંતર કાપે છે, ત્યારબાદ ક્રમિક જમણી બાજુ 3 કિલોમીટર અને 2 કિલોમીટરનું અંતર કાપે છે. હવે તે ડાબી બાજુ વળાંક લઈને 1 કિલોમીટરનું અંતર કાપે છે અને અંતમાં બે ક્રમિક જમણી બાજુ વળાંક લઈને અનુક્રમે 1 કિલોમીટર અને 4 કિલોમીટરનું અંતર કાપે છે. તો તેનું અંતિમ સ્થાન ઘરેથી કેટલું દૂર હશે? ચલો, સૌથી પહેલા એ ઘરેથી નીકળે છે એટલે કે આ એનું ઘર છે. આ શું છે? એનું ઘર છે. હવે શું કીધું છે? સવારે. તો સવારે સૂર્ય કઈ દિશામાં હોય? તો ઓબ્વિયસલી પૂર્વ દિશામાં હોય. પૂર્વ દિશામાં સૂરજ ઉગતો હોય તો સવારે પૂર્વ દિશાની અંદર હોય. તો સવારે ઘરેથી નીકળીને સૂર્યની દિશામાં, તો સૂર્ય કઈ દિશામાં હશે? પૂર્વ દિશામાં હશે. તો પૂર્વ દિશામાં 8 કિલોમીટરનું અંતર કાપે છે. જો તો આપણે એને 8 કિલોમીટરનું અંતર કપાવડાવી દઈએ. ઓકે, ચલો, તો આ 8 કિલોમીટરનું એને અંતર કાપી દીધું. કઈ દિશામાં? પૂર્વ દિશામાં. ત્યારબાદ તે ક્રમિક જમણી બાજુ વળીને 3 કિલોમીટર અને 2 કિલોમીટરનું અંતર કાપે છે. મોઢું એનું પૂર્વ દિશામાં છે તો ઘડિયાળની દિશા, ઓકે, આ છે તો આ જમણી બાજુ થશે. ઓકે, તો ચલો, ત્યાંથી કેટલું કાપે છે? 3 કિલોમીટર. તો સૌથી પહેલા 3 કિલોમીટર આ રીતના કપાવડાવી દઈએ અને પછી અહીંયાથી ફરીથી જમણી બાજુ 2 કિલોમીટરનું અંતર કાપે છે. તો દક્ષિણ દિશા છે તો જમણી બાજુ કઈ થશે? ઓબ્વિયસલી ઘડિયાળની દિશા. તો આ જમણી બાજુ થશે, આ ડાબી બાજુ થશે. ઓકે, તો અહીંયાથી કેટલું? 2 કિલોમીટરનું અંતર કાપે છે. ઓકે, ચલો, તો અહીંયાથી હું 2 કિલોમીટર લઈ લઉં છું. ઓકે, હવે અહીંયા પહોંચી ગયા. હવે તે ડાબી બાજુ વળાંક લઈને 1 કિલોમીટરનું અંતર કાપે છે. હવે અહીંયાથી ડાબી બાજુ, આ દિશા કઈ છે? પશ્ચિમ છે. તો પશ્ચિમમાં ડાબી બાજુ જમણી બાજુ ચેક કરી લો તો આ જમણી છે ઘડિયાળની દિશા, આ દિશા ઘડિયાળની વિરુદ્ધ દિશા એટલે કે ડાબી છે. ઓકે, તો કઈ દિશામાં લેવાનો છે વળાંક? ડાબી બાજુ. તો ડાબી બાજુ વળાંક લઈને કેટલું કાપવાનું છે? 1 કિલોમીટરનું અંતર કાપવાનું છે. ચલો, તો અહીંયાથી ડાબી બાજુ વળાંક લઈને 1 કિલોમીટરનું અંતર કાપી લીધું. અંતે બે ક્રમિક જમણી બાજુ વળાંક લઈને અનુક્રમે 1 કિલોમીટર અને 4 કિલોમીટરનું અંતર કાપવાનું છે. હવે અહીંયાથી જમણી બાજુ વળવાનું છે. હવે દક્ષિણ દિશામાં મોઢું છે અને જમણી બાજુ કઈ થશે? તો જમણી બાજુ થશે આ દિશા. ઓકે, ઘડિયાળની દિશા. તો અહીંયાથી જમણી બાજુ સૌથી પહેલા કેટલું કાપવાનું છે? 1 કિલોમીટર. તો જમણી બાજુ ફરીથી હું જઈશ અને 1 કિલોમીટરનું અંતર કાપી દઈશ અને ફરીથી શું કીધું છે? 4 કિલોમીટર. દિશામાં જમણી બાજુ, તો અહીંયાથી આપણે જમણી બાજુ ચેક કરીશું તો કઈ દિશામાં છે? પશ્ચિમ દિશામાં મોઢું છે. તો જમણી દિશા આ થશે. કેટલું કાપવાનું છે? 4 કિલોમીટર. તો 4 કિલોમીટર કાપવાનું છે. તો આ રહ્યું 1 અને આ રહ્યું 3. તો 3 અને 1 4 થયું. તો એનો મતલબ શું? હું ક્યાં પહોંચી જઈશ? એક્ઝેક્ટ એ લાઈન ઉપર પહોંચી જઈશ. કેમ? કઈ રીતના પહોંચ્યો? કારણ કે આ અંતર તમે જોશો તો 4 જ છે. કઈ રીતના? જો આ 3 છે અને આ 1 છે. ઓકે, આ 1 છે, તો આ 1 છે અને આ 3 છે. તો 3 અને 1 4 થઈ ગયું. તો એક્ઝેક્ટ હું અહીંયા પહોંચી જઈશ. કેટલું? અહીંયા. તો અહીંયા શું કીધું છે? તેનું અંતિમ સ્થાન ઘરેથી કેટલું દૂર હશે? તો મારે શોધવાનું શું? આ શોધવાનું છે. ઓકે, તો આ કેટલું હશે? તો સિમ્પલ છે. જો આખું 8 કિલોમીટર છે, એમાંથી તમારે આ 2 અને આ 1 3 કિલોમીટર દૂર કરી નાખવાનું. ઓકે, આખું 8 હતું, એમાંથી આ 2 કિલોમીટર છે અને આ 1, એટલે કે આ મારું કેટલું થશે? 3 કિલોમીટર થશે. તો આ 3 માંથી 8 માંથી 3 બાદ જાય તો આન્સર આવશે 5 કિલોમીટર. તો મારું ઘર અને હું જ્યાં છું એ વચ્ચેનું અંતર એટલે કે આ રહ્યું, આ રહ્યું કેટલા કિલોમીટર હશે? તો 5 કિલોમીટર હશે. બોલો, ખ્યાલ આવ્યો? જો થોડું સમજવા જેવી વાત છે. તમારે જે અંદર જે મેજર કરવાનું છે ને તમારે પ્રોપરલી કરવાનું છે.
તમને અહીંયાથી કીધું કે ભાઈ 4 કિલોમીટર એટલે આ બાજુ જોઈ લેવાનું કે આ બાજુ 3 છે અને 1 છે, તો 4 એટલે એક્ઝેક્ટ એ લાઈન ઉપર જ પહોંચશે. ઓકે, અને પછી તમારે આ રીતના સેટ કરવાનું છે. આઈ હોપ સો ખ્યાલ આવી ગયો હશે. વધે છે આગળ 10માં નંબરનો. ધવલ ઉત્તર દિશામાં જાય છે, ત્યારબાદ તે ક્રમશઃ ડાબી ડાબી જમણી જમણી ડાબી જમણી ડાબી અને અંતે જમણી બાજુ વળીને ચાલવા માંડે છે, તો તે કઈ દિશામાં જતો હશે? હવે આવા દાખલાની અંદર એક શોર્ટકટ મેથડ છે, જમણું ડાબું સામસામે ફિન્ટુસ કરી નાખવાનું, એનાથી તમને તરત આન્સર મળી જાય. ચલો પહેલા હું તમને પ્રોપર રીત ગણાવું, એના પછી હું તમને શોર્ટકટ મેથડ આપી દઈશ. ચલો સૌથી પહેલા આપણે પ્રોપર ગણીએ કે એકચ્યુઅલી શું થાય છે. તો ચલો ધવલ કઈ દિશામાં જાય છે? ઉત્તર દિશામાં જાય છે. ચલો તો એને આપણે ઉત્તર દિશામાં મોકલ્યો. ઓકે, એને આપણે ઉત્તર દિશામાં મોકલી દીધો. ચલો ઉત્તર દિશામાં આવી ગયો. ઓકે, ઉત્તર દિશામાં આવી ગયો. ચલો તો પછી ક્રમશઃ ડાબી ડાબી, તો પેલા બે વખત ડાબું લેવાનું છે, તો આ જમણી થશે, આ ડાબી થશે, તો આ ડાબી અને ફરીથી ડાબી, તો ડાબી એટલે કયું થશે? આ નીચેનું. ઓકે, પશ્ચિમ દિશામાં છે, તો ડાબી ડાબી. ચલો તો ડાબી ડાબી બે વખત લઈ લીધું. એના પછી શું કીધું છે? જમણી જમણી, તો જમણી એટલે કઈ દિશા થશે? દક્ષિણ છે, તો જમણી બાજુ આ થશે. ઓકે, ઘડિયાળની દિશા, તો જમણી અને જમણી પશ્ચિમમાં જમણી એટલે કે ઉપર, તો જમણી જમણી બે વખત લઈ લીધું. પછી શું કહે છે? ડાબી જમણી, તો અહીંયાથી ડાબી ડાબી કઈ દિશા થશે? તો આ ડાબી છે, આ જમણી છે, તો ડાબી અને પછી શું કીધું છે? જમણી, તો જમણી કઈ દિશા થશે? તો આ ઉપરની એટલે કે જમણી. તો ડાબી જમણી પછી ડાબી. ઓકે, પછી અહીંયાથી ડાબી, તો ડાબી કઈ દિશા થશે? આ રીતના, તો આ ડાબી અને પછી અંતે શું કીધું છે? જમણી બાજુ, તો આ બાજુથી જમણી બાજુ કઈ થશે? ઉપરની દિશા. ઓકે, તો તે કઈ દિશામાં જતો હશે? તો ઉત્તર દિશાની અંદર જ જતો હશે. આપણો આન્સર શું આવી ગયો? ઉત્તર દિશા આવી ગઈ. તો સાહેબ આ રીતના તો ગાંડા થઈ જવાય. ઓકે, ઘણા બધા આપ્યા હોય ડાબી ડાબી જમણી જમણી જમણી, તો શું કરવાનું? સિમ્પલ, ડાબી અને જમણી જો સરખા હોય તો એને સામ સામે ફિન્ટુસ કરી નાખવાનું. જો શું કરવાનું, જો અહીંયા એ ઉત્તર દિશામાં જતો હતો, ચલો ઉત્તર દિશામાં આપણે અહીંયા પહોંચી ગયા, પછી ડાબી ડાબી જમણી જમણી, તો ડાબી જમણી ડાબી જમણી આપણે ઉડાડી દીધા, પછી ડાબી જમણી, તો આ ડાબી અને આ જમણી ઉડાડી દીધું, અને ડાબી અને અંતે જમણી, તો આ ડાબી અને આ જમણી પણ ઉતારી દીધું. તો હવે કઈ દિશામાં જતો હતો? તો ઉત્તર દિશામાં જતો હતો. તો ભાઈ ઉત્તર દિશામાં જ જતો હશે. કેમ? કારણ કે ડાબી અને જમણી એકબીજાને ફિન્ટુસ કરી નાખે. ક્લિયર? તો અહીંયા એક લોજિક છે, એક શોર્ટકટ મેથડ છે, યાદ રાખી લેજો કે જ્યારે પણ આ ટાઈપનું એક્ઝામ્પલ આવે છે, ઓકે, તો ડાબી જમણી જમણી ડાબી ડાબી જમણી, તમને કોઈ માપ નથી આપ્યું કે 3 કિલોમીટર ચાલે છે, 2 કિલોમીટર ચાલે છે. ઓકે, અહીંયા તમને કોઈ માપ નહીં આપેલું હોય, તમને ખાલી ડાબી જમણી વળાંક લેવાનું કહેશે અને તમને એમ કહી દેશે કે ભાઈ કઈ દિશામાં હશે હવે. તો તમારે કશું નહીં કરવાનું, ડાબી અને જમણી સામ સામે ફિન્ટુસ કરી નાખવાના. ઓકે, તો આવા દાખલાની અંદર જો 1 2 3 4 વખત ડાબી હતું અને 4 વખત જમણી હતું, અને કઈ દિશામાં જતો હતો? ઉત્તર દિશામાં જતો હતો, તો એ દિશામાં જતો હશે. સમજી લો કે એક વખત વધારે જમણી છે. એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે ડાબી ડાબી જમણી ડાબી જમણી જમણી ડાબી, ઓકે, 1 2 3 4, ઓકે, અને જમણી અને ડાબી. ચલો આવું તમને કીધું હોય કે ભાઈ એ પૂર્વ દિશામાં જઈ રહ્યો છે, પૂર્વ દિશામાં જઈ રહ્યો છે, એના પછી એને ડાબી ડાબી જમણી ડાબી જમણી જમણી ડાબી જમણી ડાબી લેવાનું છે, તો હવે એ કઈ દિશામાં જતો હશે? તો ચલો એ પૂર્વ દિશામાં જતો હશે. ઓકે, પછી ડાબી ડાબી જમણી ડાબી એ આપણે સામ સામે ફિન્ટુસ કરીશું, તો 2 ડાબી કાઢ્યા, તો સામે 2 આપણે જમણી કાઢી દઈશું, પછી 1 ડાબી કાઢ્યો તો 1 જમણી કાઢીશું, પછી 1 ડાબી કાઢ્યો તો 1 જમણી કાઢીશું. વધ્યું શું? 1 ડાબી વધારે છે. યસ કે નો? 1 ડાબી વધારે છે, તો કશું નહીં, એને આપણે ગણવાનું. તો એ પૂર્વ દિશામાં જતો હતો, હવે અહીંયાથી 1 વખત ડાબી વધ્યો છે, તો ડાબી લઈ લો. ઓકે, તો આ દિશા કઈ થશે? ડાબી થશે, અને સોરી આ દિશા કઈ થશે? જમણી થશે, અને આ દિશા કઈ થશે? ડાબી થશે. ઓકે, ઘડિયાળની દિશા એટલે જમણી, ઘડિયાળની વિરુદ્ધ દિશા એટલે ડાબી. તો અહીંયાથી તમે 1 વખત ડાબી લઈ લો. ઓકે, તો 1 વખત વધ્યું ને, તો એ લઈ લેવાનું, તો આ દિશા કઈ થશે? ઉત્તર દિશા. તો આનો આન્સર શું આવી જશે? ઉત્તર આવી જશે. સમજો છો? એટલે સામ સામે ફિન્ટુસ કરી નાખવાના, પછી જો વધઘટ થાય છે, સામ સામે ફિન્ટુસ થઈ જાય છે, તો કોઈ ઓપ્શન રહેતો જ નતો, જે દિશામાં જતો હતો એ દિશા આપણો આન્સર આવી જશે. પરંતુ સમજી લો ઉપર વધે છે ડાબી અથવા તો જમણી, અથવા તો 2 ડાબી વધે છે, અથવા તો 2 જમણી વધે છે. ઓકે, આવું કંઈક વધે છે, તો તમારે એ પછી તમારે ત્યાંથી ફેરવી નાખવાના, જેટલા વધ્યા હોય એટલા, બાકી વધારાના કંઈ કરવાના જરૂર નથી. જે ફિન્ટુસ થઈ જાય તો ફિન્ટુસ થઈ ગયા. સમજો, આ શોર્ટકટ મેથડ છે. જો આના લીધે બીજા એક એક્ઝામ્પલ આ ટાઈપના પણ પૂછાય છે, એ પણ આપણે જોઈ લઈએ. જો
જેમ કે આની અંદર શું કીધું છે, અનુષ્કા પૂર્વ દિશામાં ચાલવાની શરૂઆત કરે છે અને ચાલતા ચાલતા રસ્તો ભૂલી જાય છે. અનુષ્કા પૂર્વ દિશામાં ચાલવાની શરૂઆત કરે છે અને ચાલતા ચાલતા રસ્તો ભૂલી જાય છે, પરંતુ એને એટલું યાદ છે કે એને 25 વખત જમણી બાજુ અને 26 વખત ડાબી બાજુ વળાંક લીધો. તો હવે એ કઈ દિશામાં હશે? તો ઓબ્વિયસલી તમે 25 વખત આમ જમણું અને ડાબું તો કરવાના નથી. તો જો અહીંયા શોર્ટકટ મેથડ જ યુઝ થાય, બીજું કઈ યુઝ થાય જ નહીં. જો અનુષ્કા કઈ દિશામાં જતી હતી? પૂર્વ દિશામાં. તો ચલો અનુષ્કાને પૂર્વ દિશામાં આપણે ચલાવીએ. ચાલતા ચાલતા રસ્તો ભૂલી ગઈ. ઓકે, કઈ દિશામાં જાય છે એ બધું એને યાદ નથી, પણ હા એને એટલું યાદ છે કે મેં 25 વખત જમણી બાજુ વળી હતી અને 26 વખત ડાબી બાજુ વળી હતી. ઓકે, તો અહીંયા જુઓ કે 25 જમણી અને 25 ડાબી એ ફિન્ટુસ થઈ જશે. એક વધશે, શું વધશે? ડાબી. તો એક વધશે ડાબી, એ તમારે ગણી લેવાનું. તો એ પૂર્વ દિશામાં જતી હતી અને એક ડાબી વધારાની છે. તો અહીંયાથી તમે ડાબું લઈ લો, તો આ ડાબું લઈ લો, તો તમારી આન્સર શું આવી જશે? ઉત્તર આવી જશે. તો આ તમારો આન્સર આવી ગયો. સિમ્પલ. ઓકે, આ શોર્ટકટ મેથડ છે. ચલો હજુ એક ગણાવું એટલે તમને થોડું વધારે આઈડિયા આવે. વસંત પશ્ચિમ દિશામાં ચાલવાની શરૂઆત કરે છે, ચાલતા ચાલતા રસ્તો ભૂલી જાય છે, પરંતુ એને એટલું યાદ છે કે 200 વખત જમણી બાજુ અને 225 વખત ડાબી બાજુ એને વળાંક લીધો છે. તો હવે એ કઈ દિશામાં હશે? તો જો અહીંયા બે વસ્તુ તમારે સમજવાની છે. સૌથી પહેલા તો એ કઈ દિશામાં જાય છે? પશ્ચિમ દિશામાં જાય છે. તો ચલો એને આપણે પશ્ચિમ દિશાની અંદર પહેલા તો દોડાવીએ. પશ્ચિમ દિશામાં દોડાવી દીધી, ચાલતા ચાલતા રસ્તો ભૂલી ગઈ, પણ એને એટલું યાદ છે કે મેં 200 વખત જમણી બાજુ અને 225 વખત ડાબી બાજુ વળી હતી. તો જો 200 જમણી અને 200 ડાબી આ ફિન્ટુસ થઈ જશે. 200 જમણી અને 200 ડાબી ફિન્ટુસ થઈ જશે. વધ્યા શું? ખાલી ને 25 ડાબી વધ્યા. ઓકે, કારણ કે 225 વખત ડાબી લેવાનું હતું. ઓકે, અને 25 ડાબી વધ્યા. હવે શું સાહેબ, આપણે 25 વખત આ રીતના ડાબું ડાબું કરવાનું? તો ના, સિમ્પલ વસ્તુ છે કે જ્યારે કોઈ બિંદુથી તમે શરૂઆત કરો અને 4 વખત તમે એ જ દિશાની અંદર જાઓ ને, એ જ દિશાની અંદર તમે 4 વખત વળાંક લો ને, તો એ જગ્યાએ તમે પાછા આવી જાઓ. ના ખબર પડી? જો હું તમને સમજાવું. એક્ઝામ્પલ તરીકે હું કહું છું કે અહીંયાથી તમે પૂર્વ દિશાની અંદર જવાનું શરૂ કરો છો. ઓકે, પૂર્વ દિશાની અંદર તમે જઈ રહ્યા છો, પૂર્વ દિશાની અંદર તમે જઈ રહ્યા છો અને તમે અહીંયાથી શું લો છો? તો અહીંયાથી તમે જમણી બાજુ વળો છો. તો અહીંયાથી તમે જમણી બાજુ વળ્યા એટલે કે એક વખત તમે જમણું લીધું, પછી અહીંયાથી ફરીથી જમણી બાજુ વળ્યા, તો દક્ષિણમાં જમણી કઈ થશે? આ જ દિશા થશે. તો બીજી વખત તમે જમણી બાજુ વળ્યા. ઓકે, બીજી વખત તમે જમણી બાજુ વળ્યા, પછી અહીંયાથી ફરીથી જમણી બાજુ વળ્યા, તો પશ્ચિમનું જમણી આ જ થશે. તો અહીંયાથી ફરીથી ત્રીજી વખત જમણી બાજુ વળ્યા અને ફરીથી ચોથી વખત તમે જમણી બાજુ વળ્યા, તો ચોથી વખત જો તમે જમણી બાજુ વધશો તો જે જગ્યાએથી તમે શરૂઆત કરી હતી એ જ જગ્યાએ તમે પાછા આવી જશો. મતલબ કે તમે કોઈ જગ્યાએથી ચાલવાનું શરૂ કરો છો અને એક જ દિશાની અંદર તમે 4 વખત વળાંક લો છો. મતલબ કે તમે જે જગ્યાએથી શરૂઆત કરી અને ત્યાંથી 4 વખત તમે જમણી બાજુ, અથવા તો 4 વખત તમે ડાબી બાજુ જો તમે વળાંક લીધો, તો જે જગ્યાએ હતા એ જ જગ્યાએ તમે પાછા આવી જાઓ. તો તમને એમ કીધું છે કે ભાઈ 25, શું કીધું છે? 25 વખત તમારે ડાબી લેવાનું છે, તો એના ભાગ્યા તમારે 4 કરી દેવાના. કેમ 4 એવું કરવાનું? સિમ્પલ, કારણ કે દર 4 તમે જે દિશામાં જતા હતા એ જ દિશામાં આવીને ઉભા રહેશો. દર 4 ડાબા લેશો તો તમે જે દિશામાં જતા હતા એ જ દિશામાં આવીને ઉભા રહેશો. તો તમારે 25 ભાગે શું કરી દેવાનું? 4 કરી નાખવાનું. ઓકે, તો તમે 4 વડે તમે 25 ને ભાગો છો, તો 4 6 24. ઓકે, 4 6 24, તો અહીંયા શું આવી જશે? 0 1. શું આવી જશે? 0 1. તો તમારે એક જ વખત તમારે ડાબું લઈ લેવાનું, તમારો આન્સર આવી જશે. કેમ? કારણ કે 6 વખત રિપીટેડ થશે તમારું ચોરસ અને તમે ફિન્ટુસ એટલે કે જે જગ્યાએ જતા હતા, જે દિશામાં જતા હતા એ જ દિશામાં આવીને ઉભા રહેશો. ઓકે, તો અહીંયા તમે પશ્ચિમ દિશામાં જતા હતા તો તમારે એક જ વખત તમારે ડાબું લઈ લેવાનું. તો પશ્ચિમ દિશામાં આ જમણી છે, આ ડાબું છે, તો આ દિશામાં તમારે અહીંયાથી ડાબું લઈ લો, તો તમારો જવાબ આવી જશે દક્ષિણ. તમે કઈ દિશામાં જઈ રહ્યા છો? દક્ષિણ. જો ઘણા બધા લોકોને કદાચ ખબર ન પડી હોય, ફરીથી રિપીટ કરું છું. શું કીધું છે મેં તમને? કીધું એમ કે જમણી અને ડાબી જો સેમ ટુ સેમ હોય તો એને ફિન્ટુસ કરી નાખવાના. તો 200 વખત જમણી અને 225 વખત ડાબી આપેલી છે, તો 200 જમણી અને 200 ડાબી તમારા ફિન્ટુસ થઈ જશે. વધ્યું શું? તો 25 ડાબી વધી. શું વધ્યું?
25 ડાબું વધ્યું. હવે 25 ડાબું વધ્યું ત્યારે એક કોન્સેપ્ટ તમારે યાદ રાખવાનો છે કે તમે કોઈ જગ્યાએથી ચાલવાની શરૂઆત કરો છો, એટલે કે સમજી લો આ બિંદુ છે અને તમે આ દિશામાં ચાલ્યા, ઓકે, અને આ દિશામાંથી તમે ચાર વખત એક જ દિશાની અંદર તમે વળાંક લો છો તો તમે એ જગ્યાએ પાછા આવી જશો. જેમ કે અહીંયા પૂર્વ દિશામાં ચાલવાનું શરૂ કર્યું અને અહીંયાથી મેં પહેલી વખત જમણી લીધો, ઓકે, પહેલી વખત જમણી લીધો, પછી બીજી વખત જમણી લીધો, પછી ત્રીજી વખત જમણી લીધો અને ચોથી વખત હું જમણી લઉં છું તો હું જે દિશામાં જતો હતો, એટલે કે પૂર્વ દિશામાં જતો હતો, એ જ દિશામાં હું પાછો આવી જઈશ. તો અહીંયા 25 વખત ડાબી છે, એનો મતલબ શું કે હું 6 વખત આ રીતના તો પહેલા ગોળ આંટા જ મારીશ, કારણ કે ડાબુ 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 એટલે ફરીથી એ દિશામાં આવી ગયો, ડાબુ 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 એટલે ફરીથી એ દિશામાં આવી ગયો. તો આપણે 25 છે એમાંથી 6 વખત તો ગોળ ગોળ રાઉન્ડ જ મારીશું. ઉપર જે એક વધે છે, ઓકે, એ તમારે કન્સિડર કરવાનું, ઓકે. તો તમે પશ્ચિમ દિશામાં જતા હતા અને ત્યાંથી તમે એક ખાલી ડાબુ લીધું એટલે તમે દક્ષિણ દિશાની અંદર આવી ગયા. તો આ બધી જ વસ્તુ લોજિક ઉપર કામ કરે છે. જો આ નિયમ તમને ખબર ન હોય તો ખાલી તમે ગણતરી જ કરતા રહો, તમારો આન્સર આવે નહીં. ક્લિયર? તો આઈ હોપ સો આ વસ્તુ પણ તમને ખ્યાલ આવી ગઈ હશે. હવે આપણે વાત કરીશું પાયથાગોરસનો નિયમ. હવે જે નેક્સ્ટ ટાઈપના દાખલા આવે છે, પ્રકાર નંબર 2, એ છે પાયથાગોરસના નિયમના આધારે દાખલા. હવે સૌથી પહેલા પાયથાગોરસનો નિયમ શું છે એ તમને સમજાવી દઉં કે કોઈ પણ તમને કાટકોણ ત્રિકોણ આપેલો હોય, જેમ કે અહીંયા તમને કાટકોણ ત્રિકોણ આપેલો છે, કઈ રીતના ખબર પડે? કારણ કે અહીંયા જે તમને ખૂણો દેખાય છે એ ખૂણો છે 90 ડિગ્રીનો, એટલે કે કાટખૂણો છે, ઓકે. 90 ડિગ્રીનો ખૂણો હોય તો આને કાટખૂણો કહેવામાં આવે. તો જો આ ટાઈપનો ખૂણો હોય, મતલબ કે કાટકોણ ત્રિકોણ હોય, ત્રિકોણ બે ટાઈપના હોય, આને પણ ત્રિકોણ જ કહેવાય, પણ આ કાટકોણ ત્રિકોણ નથી. કેમ? આ કયો કહેવાય? સમભુજ ત્રિકોણ છે, બધી બાજુ તમને સરખી દેખાશે, પરંતુ આ કઈ છે? કાટકોણ ત્રિકોણ છે. એમાં અહીંયા તમને 90 નો એંગલ બનતો જોવા મળશે. તો જો આ ટાઈપનો ત્રિકોણ બને છે તો એસી સ્ક્વેર બરાબર એબી સ્ક્વેર પ્લસ બીસી સ્ક્વેર થાય, એટલે કે આની લંબાઈ, ઓકે, એસી એટલે આ, તો આની લંબાઈનો વર્ગ બરાબર બાકીની જે બે બાજુના વર્ગનો સરવાળો થાય. તો આને શું કહેવાય? કર્ણ કહેવામાં આવે. આને બાજુ કહેવામાં આવે, બાજુ 1 અને આ બાજુ 2. તો કર્ણનો વર્ગ, ઓકે, આને કર્ણ કહેવાય. તો કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગોનો સરવાળો, ઓકે. તો આને જ કહેવામાં આવે છે પાયથાગોરસનો નિયમ. જો આને હું જ્યારે ત્રિકોણ ચલાવીશ ત્યારે વધારે ડીપમાં ચલાવીશ, પણ એઝ ઓફ નાઉ તમને આ ખબર હોવી જોઈએ. સિમ્પલ નિયમ છે કે આ ટાઈપનો જો કોઈ ત્રિકોણ બનતો હોય તો આ બાજુના વર્ગનો સરવાળો બાકીની બે બાજુના વર્ગના સરવાળાના બરાબર હોય. ક્લિયર? તો એસી સ્ક્વેર બરાબર એબી સ્ક્વેર પ્લસ બીસી સ્ક્વેર થાય. હવે આની અંદર તમારે ત્રિપુટી યાદ રાખવાની છે. જો તમારે ટાઈમ બચાવવો હોય તો તમારે ત્રિપુટીઓ યાદ રાખવાની. ત્રિપુટી એટલે શું? જેમ કે 8, 6, 10 ની ત્રિપુટી છે, મતલબ કે કોઈ બે બાજુનું માપ તમને 8 અને 6 આપ્યું હોય તો આ કર્ણનું માપ 10 થશે. આ ડાયરેક્ટ યાદ રાખી લો તો સારું. પછી એક 3, 4 અને 5 નું છે, 3, 4 અને 5, એટલે કે બે બાજુનું માપ તમને 3 અને 4 આપેલું હોય તો કર્ણનું માપ 5 થાય, ઓકે. આ ત્રિપુટી છે. એના પછી બીજી એક છે કે 7, 24 અને 25 ની એક ત્રિપુટી છે, તમને આ ખબર હોવી જોઈએ. પછી એક ત્રિપુટી છે 5, 12 અને 13 ની, ઓકે. તો 5, 12, 13 ની ત્રિપુટી છે. તો આ બધી ત્રિપુટી છે, મતલબ કે આને તમે જો ડાયરેક્ટ યાદ રાખી લેશો, ઓકે, તો થોડી મજા આવશે. મતલબ કે તમારે બે આ બાજુઓના માપ આ ટાઈપના આપેલા હોય, 3, 4, 8, 6, 7, 24 અને 5, 22, ઓકે, તો તમને આ ખબર હોય ને તો તમે ડાયરેક્ટ આન્સર ત્યાંથી જ લખી શકો, આની ગણતરી કરવી ના પડે. તો આને હું ત્રિપુટી કહું છું. ક્લિયર? તો ના ખબર પડે, મતલબ કે તમને યાદ ના રહે, તો ગણતરી કરી નાખવાની, સિમ્પલ, ઓકે. ચલો, તો હવે આ ટાઈપના એક્ઝામ્પલ જોઈશું. તો 13માં નંબરનું એક્ઝામ્પલ છે, રમેશ તેના ઘરેથી નીકળીને દક્ષિણ દિશામાં 8 કિલોમીટર ચાલે છે, ત્યાંથી ડાબી બાજુ વળીને 6 કિલોમીટર ચાલે છે, તો તે પોતાના પ્રારંભિક બિંદુથી કેટલો દૂર હશે? સૌથી પહેલા રમેશનું ઘર આ રહ્યું, ત્યાંથી કઈ દિશામાં? 8 કિલોમીટર દક્ષિણ દિશામાં ચાલે છે. ચલો, 8 કિલોમીટર દક્ષિણ દિશામાં ચલાવી દીધું. ત્યાંથી તે ડાબી બાજુ વળીને 6 કિલોમીટર ચાલે છે. ડાબી બાજુ કઈ થશે? તો આ દિશા ડાબી બાજુ થશે, એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશા. ક્લિયર? તો ડાબી બાજુ વળીને કેટલું ચાલે છે? 6 કિલોમીટર ચાલે છે. 6 કિલોમીટર ચાલે છે.
તો તે તેના પ્રારંભિક બિંદુથી કેટલો દૂર હશે? એટલે અહીંયાથી એ કેટલો દૂર હશે? એ વ્યક્તિ અહીંયા પહોંચી ગયો. ઓકે, એ વ્યક્તિ અહીંયા છે તો એ પ્રારંભિક બિંદુથી કેટલો દૂર હશે, એટલે કે તમારે આ માપ શોધવાનું છે. હવે મેં તમને કીધું એમ આ તો કાટકોણ ત્રિકોણ બની ગયો. ઓકે, અહીંયા જો 90 ડિગ્રીનો ખૂણો બન્યો તો આ માપ કેટલું હશે? તો મેં તમને કીધું એમ કે આ પાયથાગોરસનો ત્રિકોણ બની ગયો. તો અહીંયા સિમ્પલ છે કે એસી સ્ક્વેર બરાબર એબી સ્ક્વેર પ્લસ બીસી સ્ક્વેર થાય. મતલબ કે આ કર્ણ જ છે ને, આ કર્ણ જ છે, તો કર્ણનો વર્ગ બરાબર એ એબી સ્ક્વેર, એટલે કે બે બાજુના વર્ગોનો સરવાળો બરાબર હોય. એબી કેટલા છે? તો 8 છે, તો 8નો વર્ગ પ્લસ બીસી કેટલા છે? 6 છે, તો 6નો વર્ગ. તો ઇઠ્યું ઇઠ્યું 64 થઈ જશે, છાયો છાયો 36 થઈ જશે. 64 + 36 કેટલા થઈ જશે? 100. તો આ શું આવ્યું? એસી સ્ક્વેર આવ્યું. તો એસી વર્ગ છે, એ સામે જાય તો શું થઈ જાય? વર્ગમૂળ થઈ જાય. તો વર્ગમૂળમાં 100 થઈ જશે, તો એસી બરાબર શું થઈ જશે? 10 થઈ જશે. ઓકે, તો તમારું આ માપ કેટલું આવ્યું? તો 10 આવ્યું, એટલે કે 10 કિલોમીટર આવ્યું. તો તમારો ફાઇનલ આન્સર આવી જશે 10 કિલોમીટર. તો પાયથાગોરસના નિયમના આધારે આ ટાઈપના એક્ઝામ્પલ બને છે. સિમ્પલ જ છે. જો પાયથાગોરસનો નિયમ જો તમને ખબર હોય કે આ ટાઈપનો જો કોઈ ત્રિકોણ બનતો હોય તો બે બાજુના માપના વર્ગોનો સરવાળો એ કર્ણના વર્ગના સરવાળા બરાબર થાય. તો જો આજે આ રહી ત્રિપુટી આવી, જો તમને આ ત્રિપુટી ડાયરેક્ટ યાદ હોત કે 8 અને 6 બાજુનું માપ હોય તો કર્ણનું માપ 10 થાય, તો તમે અહીંયાથી ડાયરેક્ટ જ લખી શકો કે ભાઈ અહીંયા 8 છે, અહીંયા 6 છે, તો આ 10 જ હશે, કારણ કે આ ત્રિપુટી છે, યાદ રાખવાની બાબત છે. ઓકે, તો અહીંયા 8 છે, અહીંયા 6 છે, તો આ 10 જ હોવાનું હતું. પણ ગણતરી કઈ રીતના થાય છે એ મેં તમને સમજાવી દીધી. પણ એક્ઝામની અંદર જો તમારે ટાઈમ બચાવવો હોય તો આ ત્રિપુટી તમે યાદ રાખી લેજો કે 6 8 10ની ત્રિપુટી છે, 3 4 5ની ત્રિપુટી છે, 7 24 25ની ત્રિપુટી છે, અને 5 12 13ની ત્રિપુટી છે. ક્લિયર? ચલો 14માં નંબરનું એક્ઝામ્પલ જોઈએ. મુકેશ તેના ઘરેથી નીકળીને ઉત્તર દિશામાં 24 કિલોમીટર ચાલે છે. ચલ, ઉત્તર દિશામાં એને 24 કિલોમીટર ચલાવી દઈએ. ઓકે, ચલ, ઉત્તર દિશામાં 24 કિલોમીટર ચાલી ગયો. પછી તે જમણી બાજુ વળીને 7 કિલોમીટર ચાલે છે. જમણી બાજુ વળી ગયો અને કેટલો ચાલ્યો? 7 કિલોમીટર ચાલી ગયો. તો તે તેના પ્રારંભિક બિંદુથી કેટલો દૂર હશે? તો આ પ્રારંભિક બિંદુ છે, આનાથી આ કેટલો દૂર હશે? ઓકે, તો અહીંયા તમે જુઓ તો આ રહ્યો કાટકોણ ત્રિકોણ. તો ખૂણાના એક્ઝેટ સામે હોય એને કર્ણ કહેવાય. ઓકે, ખબર ના પડે ને, કદાચ ત્રિકોણ સીધા પણ આવે, ઊંધા પણ દેખાય. તો જો આ સિમ્પલ છે કે આ જે ખૂણો બને ને એના એક્ઝેટ સામેની દિશા હોય ને એને કર્ણ કહેવાય. ઓકે, ચલો, તો અહીંયા ખૂણો અહીંયા બને છે કાટકોણો, તો એને એક્ઝેટ સામે કર્ણ હોય. ઓકે, તો એ સિમ્પલ તમારે શું કરવાનું છે? 7નો વર્ગ + 24નો વર્ગ. ઓકે, બે બાજુઓ છે 7 અને 24, તો એનો વર્ગ બરાબર એસી સ્ક્વેર, મતલબ કે જે આપણે શોધવાનું છે. તો અહીંયા શું આવી જશે? 49. ઓકે, 24નો વર્ગ, તો 24નો વર્ગ થશે 576. ઓકે, હવે 49 + 576 કરો તો આવસર આવશે 625. તો 625 એસી સ્ક્વેર આવ્યો. એસી બરાબર શું થશે? વર્ગ છે, આબા જાય તો વર્ગમૂળ થઈ જાય. તો વર્ગમૂળમાં 625, તો એસી બરાબર તમારો આન્સર આવી જશે 25. તો તમારો રાઈટ આન્સર શું થશે? 25. જો તમે ત્રિપુટી યાદ હોત તો મેં આ પણ કરાવી આગળ. ઓકે, ત્રિપુટી મેં તમને આ પણ કીધું કે જો 7 24 અને 25, તો જો તમારી બે બાજુના માપ 7 અને 24 હોય તો જે કર્ણ છે એ કર્ણ 25 હશે. ક્લિયર? તો આ રીતના જો તમે ત્રિપુટી યાદ હશે 7 24 25 ની, તો તમારે ગણતરી કરવી પડશે નહીં. ઓકે, તો આ રીતના 25 થાય, તો આ 25 આન્સર આવ્યો. તો તમારો આન્સર શું આવશે? 25 કિલોમીટર. ક્લિયર? તો 25 કિલોમીટર તમારો આન્સર થશે. ચલો 15માં નંબરનું એક્ઝામ્પલ જોઈએ. મહેન્દ્ર દક્ષિણ દિશામાં 4 કિલોમીટર મુસાફરી કરીએ. ત્યાંથી ડાબી બાજુ 6 કિલોમીટર ચાલે છે, પછી જમણી બાજુ 4 કિલોમીટર ચાલે છે, તો તે તેના પ્રસ્થાન બિંદુથી કેટલો દૂર હશે? ચલો, મહેન્દ્ર અહીંયા છે, કઈ દિશામાં? દક્ષિણ દિશામાં. તો દક્ષિણ દિશામાં એને 4 કિલોમીટર ચલાવી દઈએ. ચલો, 4 કિલોમીટર ચાલી ગયો. પછી ડાબી બાજુ વળે છે. હવે દક્ષિણને ડાબી કઈ થશે? તો આ જમણી થશે, ઘડિયાળની દિશા આ ડાબી થશે. ઓકે, તો આ ડાબી થશે. તો ડાબી બાજુ વળીને 6 કિલોમીટર ચાલે છે, તો આ 4 છે, તો અહીંયા હું 6 કિલોમીટર ચલાવી દઉં. ચલો, પછી તે જમણી બાજુ વળાંક લઈને 4 કિલોમીટર ચાલે છે. હવે અહીંયાથી જમણી બાજુ, જમણી બાજુ એટલે કઈ થાય? ઘડિયાળની દિશા થાય. તો પૂર્વમાંથી એ જમણી બાજુ વળે છે અને કેટલું ચાલે છે? 4 કિલોમીટર ચાલે છે. તો અહીંયાથી હું બીજું લઈ લઉં છું 4.
ઓકે 4 કિલોમીટર. તો હવે તે પોતાના પ્રસ્થાન બિંદુથી કેટલો દૂર હશે, મતલબ કે અહીંયાથી કેટલો દૂર હશે એવું તમને કીધું છે, આ જગ્યાએથી પ્રસ્થાન બિંદુથી. તો તમારે શોધવાનું શું છે, આ માપ તમારે શોધવું પડશે. ઓકે હું ટપકા સ્વરૂપે બતાવું છું. તો તમારે આ માપ શોધવાનું થશે કે આ કેટલું છે. હવે જુઓ અહીંયા તમારો પાયથાગોરસનો નિયમ જ યુઝ થશે. જ્યારે પણ આ ટાઈપનું ત્રોસમાં તમને કોઈ માપ શોધવાનું હશે તો હંમેશા પાયથાગોરસનો નિયમ જ યુઝ થશે. તો સાહેબ અહીંયા તો કોઈ કાટકોણ ત્રિકોણ એવું કંઈ બનતું જ નથી. બને છે, જુઓ અહીંયાથી હું આ રીતના ડેશ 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 કરી દઉં અને અહીંયાથી ડેશ ડેશ કરી દઉં તો આ મારો મોટો શું બન્યો, કાટકોણ ત્રિકોણ બન્યો કે નહીં આ રીતના. ઓકે યસ કે નો, બન્યો કે નહીં. તો સાહેબ માપ તો આપેલું નથી. છે, જો આ ત્રિકોણનું આ માપ કેટલું હશે, 6 કિલોમીટર હશે, કારણ કે ઉપર 6 છે તો આ પણ 6 હોવાનું. ઓકે તો આ 6 કિલોમીટર છે. ચલો એના પછી આ માપ કેટલું હશે, તો સિમ્પલ છે, આ 4 છે તો આ પણ 4 હોવાનું. તો ઉપરનું 4 અને નીચેનું 4, તો આ ટોટલ કેટલું થશે, 8 થશે. તો આ બાજુનું માપ, ઓકે આ બાજુનું માપ થઈ ગયું 8 અને નીચેનું માપ થઈ ગયું 6. હવે તમારે સિમ્પલ આ શોધવાનું છે. ઓકે આ ટોટલ કેટલું થયું, તો 8 થઈ ગયું, એટલે કે આ આખી બાજુનું માપ મળી ગયું મને. ઓકે આ આખી બાજુનું માપ મને મળી ગયું 8. નીચેનું માપ, ઓકે નીચેનું માપ પણ મને મળી ગયું 6. હવે શોધવાનું શું રહ્યું, આ જ રહ્યું. તો એ પાયથાગોરસનો નિયમ યુઝ કરી લેજો. આ એ છે, આ સી છે અને આ બી છે. ઓકે તો એ બીનું માપ મને કેટલું મળ્યું, આખું 8 કિલોમીટર મળ્યું. અને બીસીનું માપ કેટલું મળ્યું મને, 6 કિલોમીટર મળ્યું. તો એસીનું માપ મારે શોધવાનું છે, સિમ્પલ. તો જો 8 નો વર્ગ + 6 નો વર્ગ, તો આની પણ મેં ત્રિપુટી આગળ કીધેલી જ છે. ચલો તો પણ હું ગણાવી દઉં છું. તો ઇઠ્યું ઇઠ્યું 64, છાયો છાયો 36. ઓકે તો 8 100 થઈ જશે. ઓકે તો અંડર રૂટ ઓફ 100 એટલે તમારો આન્સર આવી જશે 10. ઓકે તો આન્સર શું આવી જશે, 10. આગળ આપણે કરાવી એમ જ, જો આ એક્ઝામ્પલમાં આવું જ હતું, 8 અને 6, તો 8 અને 6 અને 10 એની ત્રિપુટી હોય. ઓકે 8 6 10 ની ત્રિપુટી હોય. તો સિમ્પલ તમારો આન્સર શું આવી જશે, તો 10 કિલોમીટર આવી જશે. ઓકે પ્રસ્થાન બિંદુથી 10 કિલોમીટરના અંતરે હશે. વધે છે આગળ 16મા નંબરનું એક્ઝામ્પલ. એક વ્યક્તિ ઉત્તર દિશામાં 8 કિલોમીટર જાય છે, ત્યારથી દક્ષિણ દિશામાં 3 કિલોમીટર ચાલે છે, ત્યારથી જમણી બાજુ વળીને 12 કિલોમીટર ચાલે છે, તો તે વ્યક્તિ તેના મૂળ સ્થાનથી કેટલો દૂર હશે. ચલો 16મા નંબરનો સૌથી પહેલા કઈ દિશામાં ચાલે છે, ઉત્તર દિશામાં, કેટલું, 8 કિલોમીટર. ચલો તો 8 કિલોમીટર એને ઉત્તર દિશાની અંદર આપણે દોડાવી દઈએ. ચલો એના પછી તે દક્ષિણ દિશામાં 3 કિલોમીટર. હવે જો દક્ષિણ દિશા કઈ થશે, તો એની એક્ઝેક્ટ ઉલટી. તો હવે જો આને પ્રોપરલી હું તમને ગણાવું છું, ધ્યાનથી સમજો કે આ 8 કિલોમીટર છે, આખું કેટલું છે, 8 કિલોમીટર. એમાંથી એ 3 કિલોમીટર દક્ષિણ દિશામાં આવે છે, તો અહીંયાથી વ્યક્તિ ઊંધો આવે છે પાછો, કેટલો, 3 કિલોમીટર. એટલે કે વ્યક્તિ અહીંયા પહોંચ્યો, આ 3 કિલોમીટર ઊંધો દક્ષિણ દિશામાં આવ્યો. ઓકે તો હવે વ્યક્તિ અહીંયા છે. ઓકે ચલો ત્યારથી જમણી બાજુ વળીને 12 કિલોમીટર ચાલે છે. હવે દક્ષિણની જમણી બાજુ લેવાની, તો મોઢું દક્ષિણ દિશામાં છે, તો જમણી બાજુ કઈ થશે, આ રહી. ઓકે આ બાજુ જમણી થશે, સોરી આ જમણી થશે અને આ ડાબી થશે. ક્લિયર? તો એવું નહીં વિચારવાનું કે એ તો ઉત્તરની બાજુ છે, તો ઉત્તરનું, એનું મોઢું કઈ દિશામાં છે, દક્ષિણ દિશામાં છે. ઓકે તો એની જમણી બાજુ કઈ થશે, તો જમણી બાજુ આ થશે. કેટલું ચાલે છે, 12 કિલોમીટર, તો એને 12 કિલોમીટર ચલાવી દઈએ. ઓકે તો તે વ્યક્તિ તેના મૂળ સ્થાનથી કેટલો દૂર હશે, તો આ સ્થાન આપણે શોધવાનું છે, આ મૂળ સ્થાનથી આ વ્યક્તિ કેટલો દૂર હશે, એટલે કે આ આપણે શોધવાનું છે. ઓકે હવે સૌથી પહેલા આ તો મને ખબર પડી ગઈ કે આ કેટલું છે, 12 કિલોમીટર છે. હવે મને આ બાજુનું માપ ખબર પડી જાય, ઓકે તો મારો આ પાયથાગોરસનો નિયમ પ્રમાણે અહીંયા કાટખૂણો બની જાય. તો આ માપ કેટલું હશે, તો સિમ્પલ છે, આખું 8 હતું, આખું 8 હતું, એમાંથી 3 જતા રહે, તો આ કેટલું થઈ જશે, 5 થઈ જશે. ઓકે તો 12 5 અને કેટલાની ત્રિપુટી હતી, તો 12 5 અને 13ની ત્રિપુટી હતી. ચલો તો પણ હું તમને ગણાવી દઉં છું. તો 12નો વર્ગ + 5નો વર્ગ. ઓકે 12નો વર્ગ કેટલો થશે, 144. 5નો વર્ગ થઈ જશે 25. તો 25 + 144 169 આવી જશે. તો અંડર રૂટ ઓફ 169 = 13. ઓકે તો 13 મારો આન્સર આવી જશે. તો મારો રાઈટ આન્સર શું આવી જશે, 13 કિલોમીટર. ઓકે ચલો સિમ્પલ છે. ચલો 17મા નંબરનો એક્ઝામ્પલ. 17મા નંબરનો એક્ઝામ્પલ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાનથી સમજો.
રમેશ એ બિંદુથી પૂર્વ દિશામાં 6 મીટર ચાલે છે, ત્યારબાદ જમણી બાજુ વળાંક લઈને 4 મીટર કાપે છે, ત્યારબાદ ડાબી બાજુ વળાંક લઈને 3 મીટર ચાલે છે, અંતે જમણી બાજુ વળાંક લઈને 8 મીટર ચાલે છે. તો તે બિંદુ એ થી ટૂંકામાં ટૂંકું અંતર શોધો. ચલો સૌથી પહેલા એ બિંદુ એટલે કે અહીંયા આપણે એ બિંદુ લખી દઈએ. એ બિંદુથી પૂર્વ દિશામાં 6 મીટર કાપે છે. ઓકે, તો પૂર્વ દિશામાંથી એને 6 મીટર કપાવડાવી દઈએ. ચલો તો આ એનું 6 મીટર થઈ ગયું. પછી જમણી બાજુ વળાંક લઈને 4 મીટર ચાલે છે. જમણી બાજુ ઘડિયાળની દિશા કેટલા 4 મીટર ચાલે છે, તો જમણી બાજુ વળાંક લઈને એ 4 મીટર ચાલે છે. પછી ડાબી બાજુ વળાંક લઈને 3 મીટર ચાલે છે. દક્ષિણ દિશામાં મોઢું છે તો આ જમણી થશે, તો આ એનું ડાબી થશે. તો ડાબી બાજુ આ રીતના વળાંક લીધું. ઓકે, અને કેટલું ચાલે છે, તો 3 મીટર ચાલે છે. તો આ 3 મીટર એ ડાબી બાજુ ચાલે છે. અને અંતે જમણી બાજુ વળાંક લઈને 8 મીટર ચાલે છે. જમણી બાજુ એટલે આ થશે, તો આ જમણી બાજુ વળાંક લઈને કેટલું ચાલે છે, તો 8 મીટર ચાલે છે. ઓકે, તો 8 મીટર એ ચાલે છે. ઓકે, તો હવે તે પોતાના પ્રારંભિક બિંદુ એ થી કેટલું દૂર હશે, મતલબ કે મારે જે શોધવાનું છે એ આ શોધવાનું છે. પ્રારંભિક બિંદુથી આ કેટલો દૂર હશે વ્યક્તિ, એટલે કે આર્યુ મારે શોધવાનું છે. હવે જો અહીંયા પાયથાગોરસનો નિયમ યુઝ થશે. કઈ રીતના? જો અહીંયાથી તમે આને મિલાવી દો, ઓકે મિલાવી દો, તો આખું અંતર કેટલું થશે, તો આ 6 છે પ્લસ આ 3 છે, એટલે કે આ પણ 3 થવાનું. તો 6 અને 3 એટલે કે આ ટોટલ થઈ જશે મારું 9. ટોટલ મારું કેટલું થઈ જશે? 9 મીટર થઈ જશે. તો એક બાજુનું માપ મારું 9 મીટર મળી ગયું. હવે મારે આ બાજુનું માપ શોધવું હોય તો આ 8 છે અને આ 4 છે. તો 8 અને 4 કેટલું થઈ જશે? 12. તો આખું કેટલું થઈ જશે? આ રીતના 12 થઈ જશે. ઓકે, તો આ બાજુ 12 છે અને આ બાજુ 9 છે. તો મારે આ શોધવાનું છે. ચલો તો જોઈએ. તો 12 નો વર્ગ પ્લસ 9 નો વર્ગ થશે. તો 12 નો વર્ગ થશે 144 અને 99 થઈ જશે 81. તો 144 પ્લસ 81 કરશો તો 5, 2 અને 2. ઓકે, 225 આવશે. અને અંડર રૂટ ઓફ 225 કરો તો તમારો આન્સર શું આવશે? તો 15 નો વર્ગ થાય 225. ઓકે, તો આ મારો આન્સર કેટલો આવી જશે? 15 મીટર આવી જશે. ઓકે, તો 15 મીટર મારો રાઈટ આન્સર છે. ખ્યાલ આવે છે? સિમ્પલ છે. પાયથાગોરસ જ તમારે યુઝ કરવાનું છે જ્યારે પણ તમારું ત્રાસું અંતર શોધવાનું. કે તમને જો અહીંયા તમને કન્ફ્યુઝ કરવા માટે તમને એવું પણ કે છે ટૂંકામાં ટૂંકું અંતર કેટલું, તો યાદ રાખજો જે કર્ણ છે ને એ જ તમારું ટૂંકામાં ટૂંકું અંતર થાય. જો તમે અહીંયાથી બીજા કોઈ રસ્તે જવાનો ટ્રાય કરો તો હંમેશા 15 કરતા વધારે જ આવશે. જેમ કે અહીંયા 12 છે અને અહીંયા 9 છે, તમે અહીંયા પાછા જાઓ 12 અને પછી 9, તો તમારું અંતર વધી જાય. તો તમારે હંમેશા 3માં જ જવું પડશે. 3માં જ તમારું ટૂંકામાં ટૂંકું અંતર હશે. ઓકે, તો 15 મીટર તમારો રાઈટ આન્સર છે. 18મા નંબરનો જોઈએ. મોહન ઉત્તર દિશામાં 10 કિલોમીટરનું અંતર કાપે છે, ત્યારબાદ તે દક્ષિણ દિશામાં 6 કિલોમીટરનું અંતર કાપે છે, હવે પૂર્વ દિશામાં 3 કિલોમીટરનું અંતર કાપે છે. તો મોહન એના પ્રારંભિક બિંદુની સાપેક્ષમાં કઈ દિશામાં તથા કેટલા અંતરે હશે? બે વસ્તુ પૂછ્યું છે, કઈ દિશામાં પણ હશે અને કેટલા અંતરે પણ હશે, એવું પૂછ્યું છે. ચલો સૌથી પહેલા મોહનને આપણે ઉત્તર દિશામાં 10 કિલોમીટર ચલાવી દઈએ. ઓકે, તો ઉત્તર દિશાની અંદર 10 કિલોમીટર ચલાવી દઈએ. ઓકે, પછી શું કીધું છે? દક્ષિણ દિશામાં 6 કિલોમીટર, એટલે કે અહીંયા સમજી લો ઉત્તર દિશાની અંદર એ 10 કિલોમીટર ચાલ્યો આખું. ઓકે, થોડું ઉપર જવા દઉં એટલે તમારે પાછું આવવું હોય તો વાંધો ના આવે. ચલો, તો આખું 10 કિલોમીટર છે, એમાંથી એ 6 કિલોમીટર પાછો દક્ષિણ દિશામાં આવે છે. તો અહીંયાથી 6 કિલોમીટર ઉલટો આવ્યો. ઓકે, તો 6 કિલોમીટર એ દક્ષિણ દિશામાં આવ્યો. આખું 10 કિલોમીટર હતું, એમાંથી 6 પાછો આવ્યો છે. હવે તે પૂર્વ દિશામાં 3 કિલોમીટર કાપે છે. હવે અહીંયાથી પૂર્વ દિશામાં એ 3 કિલોમીટર અંતર કાપે છે. ઓકે, અને તો મોહન પ્રારંભિક બિંદુની સાપેક્ષમાં કઈ દિશામાં? તો આ પ્રારંભિક બિંદુ છે એની સાપેક્ષમાં પહેલા તો કઈ દિશામાં છે, એનું મોઢું કઈ દિશામાં છે એવું નથી પૂછ્યું. જો અહીંયાથી એક ક્વેશ્ચન આવું પૂછે કે ભાઈ મોહનનું મુખ કઈ દિશામાં હશે, તો આન્સર આવી જશે પૂર્વ. કઈ દિશામાં છે? પૂર્વ. પ્રારંભિક બિંદુથી એ કઈ દિશામાં છે, તો આ દિશા કઈ કહેવાય? ઈશાન કહેવાય. તો આન્સર આવી જશે ઈશાન.
મતલબ કે તમને એવું પૂછ્યું છે કે પ્રારંભિક બિંદુની સાપેક્ષમાં, એટલે કે પ્રારંભિક બિંદુથી જોવાનું છે કે કઈ દિશામાં છે, તો કઈ દિશામાં છે, ઈશાન દિશામાં છે. તો પહેલાનો તો આન્સર આવી ગયો ઈશાન. હવે આપણે આ માપ શોધવાનું છે કે એ કેટલા અંતરે છે. તો સિમ્પલ આ 6 છે, આખું 10 હતું, તો આ કેટલું હશે? તો ઓબ્વિયસલી 4 હશે. ઓકે, આખું 10 હતું, એમાંથી 6 પાછો આવ્યો હતો તો 4 વધ્યું હશે. તો આ 4 છે, આ 3 છે. અહીંયા યુઝ કરી લો પાયથાગોરસનો નિયમ. તો 4નો વર્ગ પ્લસ 3નો વર્ગ, 16 પ્લસ 9 25. ઓકે, તો આન્સર શું આવી જશે? આ એસી સ્ક્વેર બરાબર 25 આવે, તો એસી બરાબર અંડર રૂટ ઓફ 25, તો આન્સર આવી જશે તમારો 5. તો આ તમારો આવી જશે 5. ક્લિયર? 3 4 5 ની ત્રિપુટી છે. આગળ પણ મેં તમને કીધું હતું, જો ઓકે આ ત્રિપુટીઓ તમારે યાદ રાખવાની છે. ઓકે, 3 4 5 ની પણ ત્રિપુટી છે, 7 24 25 ની પણ ત્રિપુટી છે, અને 5 12 13 ની પણ ત્રિપુટી છે. આ ત્રિપુટી યાદ રાખી લેજો. ઓકે, તમારો આસાન થઈ જશે થોડું કામ. ચલો 19 ના મનનો જોઈએ આપણે. કનુ એક સીધી લીટીમાં પોઈન્ટ એ થી પોઈન્ટ બી સુધી 12 કિલોમીટર ચાલે છે. હવે તે જમણી બાજુ વળીને 8 કિલોમીટર ચાલે છે અને પોઈન્ટ સી સુધી પહોંચે છે. ત્યારબાદ જમણી બાજુ વળીને 6 કિલોમીટર ચાલીને પોઈન્ટ ડી સુધી પહોંચે છે. તો હવે તે પ્રારંભિક બિંદુથી કેટલો દૂર હશે? હવે જો તમને કોઈ એવી દિશા નથી આપી કે ભાઈ તમે કઈ દિશામાં જઈ રહ્યા છો, તમે કોઈ પણ દિશા લઈ શકો છો. કારણ કે તમારે પ્રારંભિક બિંદુથી તમારે શું શોધવાનું છે? માપ શોધવાનું છે. એટલે તમે કોઈ પણ દિશામાં જઈ શકો છો. ઓકે, તો એવું કંઈ નથી કે ભાઈ આમાં દિશા નથી શોધવાની કે ભાઈ પ્રારંભિક બિંદુથી કઈ દિશામાં હશે. જો એવું તમને પૂછે તો પ્રોપર એમને દિશા લખવી પડે કે ભાઈ કનુ પૂર્વ દિશામાં 12 કિલોમીટર ચાલે છે કે દક્ષિણ દિશામાં 12 કિલોમીટર. પરંતુ તમને જો કોઈ આ રીતના કોઈ દિશા આપેલી જ નથી તો તમે કોઈ પણ દિશામાં જાઓ, તમારો આન્સર સેમ જ આવશે. ઓકે, ચલો, તો તમને પોઈન્ટ એ થી પોઈન્ટ બી સુધી, તો સમજી લો આ છે પોઈન્ટ એ, પોઈન્ટ બી સુધી 12 કિલોમીટર ચાલે છે. તો આ પોઈન્ટ બી છે. ઓકે, પોઈન્ટ બી થી 12 કિલોમીટરનું અંતર છે. ઓકે, હવે તે જમણી બાજુ વળીને 8 કિલોમીટર ચાલે છે. જમણી બાજુ એટલે ઘડિયાળની દિશા થશે. ઓકે, તો જમણી બાજુ વળીને કેટલું ચાલે છે? 8 કિલોમીટર ચાલે છે અને પોઈન્ટ સી સુધી પહોંચે છે. તો આ પોઈન્ટ સી છે. ત્યારબાદ જમણી બાજુ વળીને 6 કિલોમીટર ચાલે છે. તો જમણી બાજુ કઈ થશે? તો દક્ષિણ દિશા છે, તો જમણી બાજુ તમારી આજ થશે. તો જમણી બાજુ વળીને કેટલું ચાલે છે? 6 કિલોમીટર. તો જમણી બાજુ વળીને એ 6 કિલોમીટર કાપે છે. આ ઉપર 12 છે તો એનાથી અડધું ચાલવાનું, એટલે કે 6 કિલોમીટર ચાલે છે અને પોઈન્ટ ડી સુધી પહોંચે છે. તો તે પ્રારંભિક બિંદુથી કેટલો દૂર હશે? તો તમને આ શોધવાનું છે. શોધવાનું શું કીધું છે? આ શોધવાનું કીધું છે, આ અંતર કેટલું હશે. તો અહીંયા પણ તમે પાયથાગોરસનો નિયમ યુઝ કરી શકો છો. સિમ્પલ તમે અહીંયાથી એક ત્રિકોણ બનાવી દો. ઓકે, તો આ થઈ ગયો તમારો કાટકોણ ત્રિકોણ. તો સાહેબ ઉપરનું માપ કેટલું હશે? તો સિમ્પલ છે, આ 6 છે, આ 6 છે, ઉપર 12 છે. તો આ માપ તમારું અડધું કેટલું હશે? તો 12 માંથી જાય 6, તો આ 6 જ હશે. ઓકે, એટલે કે આ બાજુનું માપ તમારું 6 મળી છે. કેટલું મળી ગયું? 6. ઓકે, ઓકે, આ બાજુ મારું કેટલું છે? તો આ 8 છે, તો આ પણ મારું 8 હોવાનું. તો 6 8, તો હવે શું આવશે? ઓકે, ત્રિપુટી યાદ જ હશે. ચલો, તો પણ આપણે ગણાવી દઈએ. તો આપણે શું શોધવાનું છે? એડી શોધવાનું છે. એડી, તો એડી સ્ક્વેર બરાબર 6નો વર્ગ પ્લસ 8નો વર્ગ. ઓકે, 36 પ્લસ 64, 100. ઓકે, એડી સ્ક્વેર છે તો એડી બરાબર શું થઈ જશે? અંડર રૂટ ઓફ 100. ઓકે, તો એડી બરાબર આવી ગયું તમારું 10. ઓકે, તો 10 કિલોમીટર તમારો ફાઈનલ આન્સર થઈ જશે. બોલો, આવડે કે નહીં આવડે? ચલો, હવે છેલ્લું એક્ઝામ્પલ જોઈએ છે. આઈ હોપ સો મારી એવી ગણતરી છે કે તમે જાતે કરો. ઓકે, હોમવર્કમાં આપું છું. ઓકે, હોમવર્કમાં આપું છું. ચલો, હું તમને એક કામ કરું છું, હું તમને થોડી હિંટ આપીને દોરીને આપી દઉં છું. તમારે ગણતરી જાતે કરવાની છે. ચલો, અમિત પૂર્વ દિશામાં 30 મીટર ચાલે છે. તો અમિત પૂર્વ દિશાની અંદર 30 મીટર ચાલે છે. ઓકે, જમણી બાજુ વળીને 40 મીટર ચાલે છે. તો પૂર્વમાંથી જમણી બાજુ એટલે આ થશે. જમણી બાજુ વળીને કેટલું ચાલે છે? 40 મીટર ચાલે છે. પછી ડાબી બાજુ વળીને 30 મીટર ચાલે છે. ડાબી એટલે કઈ થશે? આ. ઓકે, ડાબી બાજુ વળીને કેટલું ચાલે છે? 30 મીટર ચાલે છે. તો તે પ્રારંભિક બિંદુથી એનું મોઢું કઈ દિશા? ચલો, આ તો સિમ્પલ જ છે. પ્રારંભિક બિંદુથી ખાલી મોઢું પૂછ્યું છે કઈ દિશામાં હશે. તો પ્રારંભિક બિંદુથી મોઢું કઈ દિશામાં છે? તો અગ્નિ દિશામાં છે. કઈ દિશામાં છે? અગ્નિ. ઓકે,
અગ્નિ હોય કાં તો તમને દક્ષિણ પૂર્વ પણ આપેલું હોય, બંને સેમ જ છે. ઓકે, ઓપ્શન ની અંદર જોવાનું શું આપેલું છે, દક્ષિણ પૂર્વ આપેલું હોય એ પણ સાચું છે, અગ્નિ આપેલું હોય એ પણ સાચો છે. ઓકે, તો આ ગણાવી દીધો, ચલો હોમવર્ક નથી, ઓકે ગણાવી દીધો. ખાલી આની અંદર એમ જ પૂછ્યું હતું કે પ્રારંભિક બિંદુથી એનું મોઢું કઈ દિશામાં હશે, તો અગ્નિ દિશાની અંદર હશે. ઓકે, હવે આપણે બીજા ટાઈપના એક્ઝામ્પલ જોઈએ. ઓકે, હવે આપણે વાત કરીશું ઘડિયાળ ટાઈપના દાખલા. હવે ઘડિયાળવાળા દાખલા પણ તમને પૂછાય છે. હવે ઓલરેડી આપણે ઘડિયાળ ચેપ્ટર તો ભણી ગયા છે, ઓકે, પણ આની અંદર પણ ઘડિયાળના જેવા એક્ઝામ્પલ હોય છે. જો શું હોય છે, જો આપણે જોઈએ, 21માં નંબરનું એક્ઝામ્પલ છે, ઘડિયાળમાં 6 વાગ્યા છે, જો મિનિટ કાંટો ઈશાન દિશામાં હોય તો કલાક કાંટો કઈ દિશામાં હશે. હવે આને ધ્યાનથી સમજવાનો છે. જો શું કીધું છે, ઘડિયાળની અંદર સૌથી પહેલા તો 6 વાગ્યા છે, તો 6 વાગ્યા છે અને એમાં મિનિટ કાંટો છે ને એ ઈશાન દિશાની અંદર હોવો જોઈએ. બે વસ્તુ પૂછી છે. જો સૌથી પહેલા હું તમને આની અંદર પ્રોપર ડ્રો કરીને બતાવું. હવે નોર્મલી આપણે જુઓ કે નોર્મલી આપણી જે ઘડિયાળ હોય તો એની અંદર અહીંયા 12 હોય, અહીંયા 6 હોય, અહીંયા 3 હોય અને અહીંયા 9 હોય. હવે ઘડિયાળમાં 6 વાગ્યા હોય ને, તો 6 વાગ્યા હોય એટલે કે મોટો કાંટો એ 12 ઉપર હશે અને નાનો કાંટો છે એ 6 ઉપર હશે, આવું હોય નોર્મલી. ઓકે, પણ અહીંયા જો શું કીધું છે, જો મિનિટ કાંટો ઈશાન દિશામાં હોય, એટલે કે આ જે મિનિટ કાંટો છે એટલે કે જે 12 ઉપર જે કાંટો છે એ કઈ દિશામાં હોવો જોઈએ, ઈશાન દિશામાં હોવો જોઈએ. એનો મતલબ 12 એ ઉત્તર દિશામાં નથી, એ 12 એ ઈશાન દિશામાં છે. એનો મતલબ મારે 12 અહીંયા મૂકવો પડશે. 12 ક્યાં મૂકવો પડશે? આ, કારણ કે આ દિશા કઈ છે, ઈશાન છે. ઓકે, કારણ કે એમને એવું લખેલું છે કે મિનિટ કાંટો ઈશાન દિશામાં છે, તો 12 અહીંયા હશે તો 6 મને અહીંયા મૂકવું પડશે. તો 3 મારો કેટલો થઈ જશે, અહીંયા થઈ જશે, અને 9 મારો અહીંયા થઈ જશે. મતલબ કે મારી જે ઘડિયાળ છે એ દોઢી હશે. કેમ? કારણ કે એક્ઝામ્પલ ની અંદર તમને દોઢી ઘડિયાળ આપેલી છે. કારણ કે જો 6 વાગ્યા છે અને મિનિટ કાંટો ઈશાન દિશામાં છે, તો આ મિનિટ કાંટો મેં ઈશાન દિશાની અંદર મૂકી દીધો. ઓકે, અને આ 6 વાગ્યા છે એટલે કે આ નાનો કાંટો અહીંયા મૂકી દીધો. બોલો, હવે જે રીતના રકમમાં લખેલું છે એ રીતના મારી ઘડિયાળ થઈ ગઈ. નોર્મલી આવી હોય ઘડિયાળ ઉત્તર દિશામાં, એકચ્યુઅલી મિનિટ કાંટો હોય નોર્મલ જો ઘડિયાળ હોય તો, પરંતુ આ ઘડિયાળ રકમની ઘડિયાળમાં શું કીધું છે, 6 વાગેલા છે અને મિનિટ કાંટો ઈશાન દિશામાં છે. એનો મતલબ મારો 12 જે છે એ ઈશાન દિશામાં હશે. ક્લિયર? તો આ રીતના મારી ઘડિયાળ થોડી મારે દોઢી રાખવી પડશે. ઓકે, આ મારી ઘડિયાળ છે. ચલો, હવે શું કીધું છે સમજો, તો કલાક કાંટો કઈ દિશામાં હશે, તો મિનિટ કાંટો ઈશાન દિશામાં છે, તો મારો કલાક કાંટો બોલો કઈ દિશામાં હશે, તો ઈશાનની એક્ઝેક્ટ સામે કઈ દિશા આવે, તો ઈ અ નોવા, તો અહીંયા આવશે નૈઋત્ય. કારણ કે આ ઉત્તર દિશા છે, આ દક્ષિણ દિશા છે, આ પૂર્વ દિશા છે, આ પશ્ચિમ દિશા છે, આ ઈશાન છે, આ કઈ છે, અગ્નિ છે, આ નૈઋત્ય છે અને આ વાયવ્ય છે. તો આ મારો નૈઋત્ય મારો આન્સર આવશે. કારણ કે ઈશાનમાં જો મારા 12 ઉપર હોય તો નાનો કાંટો ઓબ્વિયસલી મારો નૈઋત્ય ઉપર હશે, એટલે કે કલાક કાંટો કઈ દિશામાં હશે, તો નૈઋત્ય ઉપર હશે. 22માં નંબરનું એક્ઝામ્પલ જુઓ, સાંજના 6 વાગે કલાક કાંટો પશ્ચિમ દિશામાં હોય, તો રાત્રે 9 વાગે કલાક કાંટો કઈ દિશામાં હશે. હવે ધ્યાનથી સમજો, સૌથી પહેલા શું કીધું છે, સાંજના 6 વાગ્યા છે, તો પહેલા તો હું 6 વગાડી દઉં, તો 6 વાગે ને નોર્મલ 6 વાગે એટલે મેં તમને કીધું એમ કે અહીંયા 12 હોય અહીંયા 6 હોય, તો નોર્મલ 6 વાગે એટલે મોટો કાંટો 12 ઉપર હોય અને નાનો કાંટો એ 6 ઉપર હોય. એમાં શું કીધું છે કે જો 6 વાગે છે ને, તો મારો કલાક કાંટો પશ્ચિમ દિશામાં છે. હવે કલાક કાંટો પશ્ચિમ દિશામાં હોય એનો મતલબ શું, ઘડિયાળ મારી દોઢી હશે. ઓકે, તો અહીંયાથી મારો પશ્ચિમ દિશામાં કલાક કાંટો છે એવું મને કીધું. ઓકે, તો એનો મતલબ શું થયો કે મારા 6 છે એ અહીંયા હશે અને મારા 12 છે એ અહીંયા હશે. સિમ્પલ છે, જો શું કીધું છે, સાંજના 6 વાગ્યા છે, તો અહીંયા 6 જ વગાડ્યા છે મેં. ઓકે, પરંતુ કલાક કાંટો મારો પશ્ચિમ દિશામાં છે, તો આ પશ્ચિમ દિશા છે અને એમાં એ બાજુ મેં મારો કલાક કાંટો રાખેલો છે, તો રાત્રે 9 વાગે કલાક કાંટો કઈ દિશામાં હશે. હવે ઘડિયાળ એમના એમ જ રાખવાની છે. જો 6 12, ઓકે, અહીંયા શું આવી જશે, 3 અને અહીંયા 9. ઓકે, અહીંયા 11, અહીંયા 10, અહીંયા 8, અહીંયા 7, અહીંયા 5, અહીંયા 4, અહીંયા 2 અને 1. તો હવે શું કીધું છે, રાતે 9 વાગે. હવે 9 વાગે એટલે શું થાય, મોટો કાંટો છે એ 12 ઉપર આવી જાય અને નાનો કાંટો છે એ 9 ઉપર આવી જાય.
ઓકે, તો શું કીધું છે? તો રાતે 9 વાગે કલાક કાંટો કઈ દિશામાં હશે? તો રાતે 9 વાગે અને કલાક કાંટો કઈ દિશામાં મને જોવા મળે છે? તો ઉત્તર દિશામાં જોવા મળે છે. તો ઉત્તર મારો રાઈટ આન્સર છે. મતલબ કે પહેલું જે વાક્ય છે ને કે ભાઈ સાંજના 6 વાગે કલાક કાંટો પશ્ચિમ દિશામાં છે, એ મને ઘડિયાળની સ્થિતિ દર્શાવવા માટે આપેલું છે એ વાક્ય. કે ભાઈ તમારી ઘડિયાળની ઘડિયાળ છે ને તમારી દોઢી છે, ઓકે, 90 ડિગ્રી થોડું ખસેલું છે. જે નોર્મલ ઘડિયાળ છે એ રીતના નથી, થોડી ઊંધી મૂકેલી છે, ઓકે. અને બીજા ઉપરથી તમારે પછી એનો આન્સર લાવવાનો છે. ચલો 23માં શું કીધું છે? ઘડિયાળમાં 3 વાગે કલાક કાંટો ઉત્તર દિશા દર્શાવતો હોય તો મિનિટ કાંટો કઈ દિશા દર્શાવતો હોય? ઘડિયાળમાં 3 વાગે, ચલો તો ઘડિયાળમાં સૌથી પહેલા 3 વગાડી દઈએ. ઘડિયાળમાં 3 વાગે એટલે કે અહીંયા 12 છે, અહીંયા 3 હશે, તો અહીંયા 3 વગાડી દીધા. તો ઘડિયાળમાં 3 વાગે કલાક કાંટો ઉત્તર દિશા દર્શાવતો હોય. તો આ કલાક કાંટો છે ઉત્તર દિશા, એટલે મતલબ કે શું? આ મારી ઉત્તર દિશા છે, ઓકે, આ મારી ઉત્તર દિશા છે. તો મિનિટ કાંટો કઈ દિશા દર્શાવતો હોય, એટલે કે આ દિશા કઈ હશે એ તમારે શોધવાની. જો આને એક માટે એક સિમ્પલ વસ્તુ છે, યાદ રાખી લો. શું યાદ રાખવાનું? જો સિમ્પલ, તમને આ વસ્તુ તો ખબર છે કે આ ઉત્તર દિશા છે, આ દક્ષિણ દિશા છે, આ પૂર્વ દિશા છે અને આ પશ્ચિમ દિશા છે. આ તમને ખબર છે, એ વસ્તુ તો તમને ખબર જ હોવી જોઈએ કે ભાઈ ઉત્તરમાંથી તમે ઘડિયાળની દિશામાં જાઓ ને તો પૂર્વ આવે. આ વસ્તુ યાદ રાખી લેવાની. ઉત્તરમાંથી તમે ઘડિયાળની દિશામાં જાઓ તો તમને પૂર્વ મળે. તો એ જ રીતના અહીંયા ઉત્તર છે, તો ઉત્તરમાંથી તમે ઘડિયાળની દિશામાં જાઓ ને તો અહીંયા તમને પૂર્વ મળે, ઓકે. પછી પૂર્વની સામે એક્ઝેક્ટ શું હશે? તો એ તો પશ્ચિમ જોવાનું ને. પૂર્વની સામે એક્ઝેક્ટ શું હશે? તો એ તો પશ્ચિમ જોવાનું. એ જ રીતના ઉત્તરની સામે એક્ઝેક્ટ શું હશે? દક્ષિણ જોવાનું. તો આ વસ્તુ તમારે માઇન્ડમાં ફિક્સ કરી નાખવાની કે તમે કોઈ પણ દિશા હોય, આ વસ્તુ યાદ હોય ને તો તમે કોઈ પણ દિશા શું કરી શકો? ફાઇન્ડ કરી શકો. કેમ? કે તમને ખબર હોય કે ભાઈ ઉત્તરની તમે ઘડિયાળની દિશામાં જાઓ તો પૂર્વ જ તમને મળે. તો ઉત્તરથી તમે ઘડિયાળની દિશામાં જાઓ તો પૂર્વ મળે. તો પૂર્વની એક્ઝેક્ટ સામે શું હશે? પશ્ચિમ જ હશે. તો અહીંયા તમને શું કીધું છે કે મિનિટ કાંટો કઈ દિશામાં હશે? તો મિનિટ કાંટો મારે પશ્ચિમ દિશામાં છે. તો પશ્ચિમ દિશા મારો રાઈટ આન્સર છે, ઓકે. તો આ સાથે આપણો આજનો લેક્ચર અહીંયા પૂરો કરીએ છીએ, ઓકે. મેં તમને 23 એક્ઝામ્પલ કરાવ્યા, એની અંદર માત્ર ને માત્ર પાયથાગોરસ અને સિમ્પલ એક્ઝામ્પલ આપણે પૂરા કર્યા. હજુ આનો પાર્ટ 2 આવશે. એ પાર્ટ 2 ની અંદર હજુ આપણે ઘણા બધા વેરાયટીના એક્ઝામ્પલ જોઈશું, જેમ કે ડિગ્રી વાળા આવે છે, પડછાયા વાળા આવે છે. તો એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે રાખીશું, નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો, જેથી કોઈ નવો વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. તો મળે છે નેક્સ્ટ લેક્ચરમાં. બાય, ઓલ ધ બેસ્ટ.